योग संन्यस्त कर्मणि ज्ञान संचिन्न संशय आत्मवन्तं न कर्माणि निबंधन्ति धनंजय। હે ધનંજય, જેને ભક્તિ રૂપી કર્મયોગ વડે કર્મ ફળનો ત્યાગ કર્યો છે, અધ્યાત્મ જ્ઞાન વડે જેના સંશય નાશ પામ્યા છે અને જે દ્રઢપણે આત્મનિષ્ઠ છે એવા પુરુષને કર્મો બાંધતા નથી. तस्माद् ज्ञानसम्भूतं हतस्थं ज्ञानासीनात्मना छिन्त्वेनं संशयं योगम् आतिष्ठोत्तिष्ठ भारत। તેથી હે ભારત, અજ્ઞાનને લીધે તારા હૃદયમાં ઉત્પન્ન થયેલા આ સંશયને જ્ઞાનની તલવારથી કાપી નાખીને યોગમાં સ્થિર થઈને ઉઠ અને લડ. ओम तत्सदिति શ્રીમદ્ श्रीमद्भगवते ભગવદ્ ગીતાસુ ब्रह्म विद्यायां योगशास्त्रे શાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે कर्म संन्यास योगो नाम चतुर्दशोऽध्यायः। हरे कृष्णा हरे હરે કૃષ્ણ Hare Krishna, કૃષ્ણ Krishna Krishna, Hare હરે Hare, હરે Hare હરે રામ Hare હરે Rama, રામ Rama રામ Rama, રામ Hare Hare. હરે હરે. हरे कृष्णा भूल माफ कर दो। हरे कृष्ण। હરે खूप खूप કૃષ્ણ. धन्यवाद। हरे मीना मेवाड़ा कृष्णा। माता जी। हरे कृष्णा माता जी। हरे હરે कृष्ण। કૃષ્ણ. आप सबનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત Hare છે અને Krishna, Mataji, હરે Dandavat કૃષ્ણ Pranam. માતાજી. શ્લોકા Dandavat પઠન અને Pranam. અનુવાદ લેવા માટે હિના મેવાડા માતાજી અને માલતી મેવાડા માતાજી, આપ બંનેનો ધન્યવાદ. અને બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. પરેશ શાહ પ્રભુજી, હરે કૃષ્ણ. Hare Krishna, યોગિની Mataji. માતાજી, હરે કૃષ્ણ. હિના हरे कृष्णा माताजी, दंडवत मालती प्रणाम माताजी, माता जी। હરે प्रणाम કૃષ્ણ. प्रभुजी, मोहन सिंह मालती, बारिया प्रभुजी, प्रकाश प्रभुजी, किंजल माताजी, वेलुबा प्रभुजी, मृदुला हरे माताजी, कृष्ण कृपालया दास प्रभुजी एंड फैमिली. हाँ, અને આપણા કો હોસ્ટ અને એડમિન આરતી માતાજી અને માનસી માતાજી, એમના વગર તો કઈ થાય જ ના આપણાથી. તો આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી. हरे हरे कृष्ण कृष्णा माता माता जी। जी। હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. हरे कृष्णा। આજે આપણે સૌ બધા અધ્યાય 4 ની ચર્ચાઓ કરવા ભેગા થયા છે ને? તો ચાલો આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શિલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને ચાલુ કરીશું. માતાજી સ્ક્રીન શેર કરવી પડશે તમારે. માતાજી મને કોહોસ્ટ આપજો. ઓકે ઓકે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. ઓકે, ચાલો. તો આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું. શ્રી શ્રી રાધા ગોવિંદ की जय, श्रील प्रभुपाद की जय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरोः श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च
पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ओम विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनीति नामिने। नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम राम हरे हरे। हरे कृष्णा। હરે કૃષ્ણ. આપ સૌનું ફરીથી ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ ભગવદ ગીતા શીખો 18 દિવસમાં તમારા કોર્સમાં તમારું સ્વાગત છે। આજે અધ્યાયનું નામ છે દિવ્ય જ્ઞાન, બરાબર। ગઈકાલે એના પહેલા દિવસે અને એના પહેલા દિવસે આપણે અત્યાર સુધી 3 અધ્યાયની ચર્ચાઓ કરી ગયા, બરાબર। પહેલા અધ્યાયનું નામ હતું કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર સૈન્ય નિરીક્ષણ, બરાબર। એના પછી બીજા અધ્યાયનું નામ હતું ગીતાનો સાર અને ત્રીજા અધ્યાયનું નામ હતું ગઈકાલે આપણે જોયું કર્મયોગ, બરાબર। પહેલા અધ્યાયના અંદર અર્જુનના 5 યુદ્ધ ન કરવા માટેના કારણો હતા, કેવી પરિસ્થિતિ સર્જાય છે ત્યાં આગળ, બધી જ તૈયારી થઈ જાય છે અને છેલ્લે કહે છે કે મારે યુદ્ધ કરવું નથી, બધા જ શસ્ત્રો એના પડી જાય છે અને શું થાય છે, એન્ઝાયટી, તાણ, ચિંતા, ડિપ્રેશન, બરાબર, જેવું આપણી લાઈફના અંદર થાય છે। એના પછી બીજો અધ્યાય આવે છે ગીતાનો સારે 5 પ્રશ્નોના જવાબ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનજીને આપે છે, બરાબર। અને એના પછી હવે એ ગીતાના સારના અંદર ભગવાને બધું જ કહી દીધું, દિવ્ય જ્ઞાન પણ આપી દીધું અને કર્મયોગ પણ આપી દીધું, બધું જ આપી દીધું। એટલે હવે અર્જુનજીને ત્રીજા જે અધ્યાય છે એના પહેલા જ શ્લોકના અંદર શું થાય છે, પ્રશ્ન થાય છે, શું કહે છે કે તમારા દ્વિઅર્થી ઉપદેશોથી મારી મતિ શું થઈ ગઈ છે, મૂંઝાઈ ગઈ છે, તો મને તમે કોઈ એક રસ્તો બતાવો, મારા માટે સારું શું છે, હું કયા રસ્તે જઉં, બરાબર। તો એના માટે ભગવાન પછી આપણને ગઈકાલે કર્મયોગ શીખવાડે છે, બરાબર। તો આપણે કર્મયોગમાં શું જોયું ગઈકાલે, કઈ આપણે કર્મના અલગ અલગ પ્રકાર જોયા, હે ને, કે આપણે કઈ રીતે, તો ભગવાન અહીં આગળ આપણને ગઈકાલે આપણે કર્મયોગ જોયું, બરાબર। કર્મના અલગ અલગ પ્રકાર જોયા, કયા કયા પ્રકાર હતા કર્મના, બોલો। કર્મના પ્રકાર હતા, કયા કયા હતા, કોણ કહેશે મને? હરે કૃષ્ણ અકમ માતાજી. વિકમ સકામ અકર્મ વિકર્મ અકર્મ વિકર્મ, કર્મ, નિષ્કામ કર્મ અને અકર્મ. અકર્મ, સરસ, ચાર કર્મ હતા। બરાબર। ભગવાન અહીં આગળ અર્જુનજીને કયું કર્મ કરવા માટે આગળ પ્રેરિત કરે છે, એ કોણ કહેશે મને? આ 4 કર્મ આપણે જો એમાંથી કયા કર્મ કરવા માટે ભગવાન અહીં આગળ એમને કહે છે, કોણ કહેશે? નિષ્કામ કર્મ। અકર્મ માતાજી. ચાલો, નિષ્કામ કર્મ, અકર્મ જોઈએ। અકર્મ કરવા માટે પ્રેરિત કરે છે ભગવાન અહીં આગળ, બરાબર। આજે આપણે આને ડિટેલમાં જોઈશું। તો અહીં આગળ ભગવાન આપણને દિવ્ય જ્ઞાન આપે છે, બરાબર ને। પેલું કીધું હતું ને કે હું સંન્યાસી બની જાઉં કે યુદ્ધ કરું, હે ને, એના માટે અહીં આગળ ભગવાને એમને કર્મયોગ આપ્યો। દિવ્ય જ્ઞાન આજે આપણે જોઈશું। તો દિવ્ય જ્ઞાનનો મતલબ શું થાય, તો દિવ્ય જ્ઞાન એટલે શું? તો દિવ્ય જ્ઞાન એટલે શું કે એના અંદર 3 પ્રશ્નો હોય, બરાબર। 3 પ્રશ્નો એટલે કે હું કોણ છું, ભગવાન કોણ છે, અને ત્રીજું છે કે આપણો ભગવાન સાથેનો સંબંધ શું છે। આ જે છે ભગવદ ગીતાના ગુહ્ય જ્ઞાન જે છે, દિવ્ય જ્ઞાન કહેવાય એને, બરાબર। આ જ્ઞાનને આપણે જ્યારે લઈ લઈએ તો જ આપણે આગળ ભક્તિના અંદર આપણી જે પ્રગતિ થાય છે એ થાય છે, બરાબર। તો હવે આપણે જોઈશું, તો આપણે અધ્યાય બીજાના અંદર તો જોઈ ગયા હું કોણ છું, બરાબર, અને આપણો ભગવાન સાથેનો સંબંધ શું છે, અને બીજું કે ભગવાન કોણ છે, એટલે ભગવાનનું ઐશ્વર્ય, બરાબર। આપણે ષડૈશ્વર્ય જોયા અને આજે દિવ્ય જ્ઞાન ભગવાને અહીંયા આગળ સ્પેશિયલી એના માટે આપ્યું છે। તો આજે આપણે મુખ્ય આ વસ્તુ જોઈશું કે ભગવાનનું ઐશ્વર્ય જોઈશું, બરાબર, અને આપણે દિવ્ય જ્ઞાન કઈ રીતે પ્રાપ્ત કરવાનું છે એની વિશે પણ આપણે આજે અહીંયા આગળ ચર્ચા કરીશું, બરાબર। તો એને મોટું આપણે ટોટલ 6 ભાગના અંદર વિભાજિત કર્યું છે। એના પછી તમારે મને કહેવાનું છે કે આ આપણે માર્કેટના અંદર ઘણી બધી હે ને ભગવદ ગીતાઓ ઉપલબ્ધ છે, તો એ બધી જ ભગવદ ગીતામાંથી કઈ ભગવદ ગીતા યોગ્ય છે તમારા મતે? તમારે શું કરવાનું છે, ચેટના અંદર જવાબ લખવાનું છે, બરાબર। એના પછી આપણે ડિસ્કશન કરીશું
હા ને, એના પરથી તમને કદાચ શું કહેવાય ખ્યાલ આવશે, પણ એના પહેલા મને બધાના જવાબ જોઈએ, બરાબર? કઈ ભગવદ્ ગીતા? આમાંથી ઘણા બધા લોકો છે જે લોકોએ ભગવદ્ ગીતા વાંચી છે જીવનમાં ક્યારેક ને ક્યારેક, ચલો વાંચી ના હોય, જોઈ હશે, અને જોઈ નહીં હોય તો બધાના ઘરમાં એક ભગવદ્ ગીતા તો પડી જ હશે, બરાબર ને? તો આપણને ખબર છે કે એ ભગવદ્ ગીતા અને અત્યારે આપણે જે વાંચીએ છીએ તો એ બધી આપણે જેટલી પણ ભગવદ્ ગીતા જોઈ છે અત્યાર સુધી, એમાંથી શ્રેષ્ઠ કઈ છે, કઈ યોગ્ય છે, બરાબર? તો તમારે ઝૂમ ચેટના અંદર જવાબ લખવાના છે, એનું આપણે છેલ્લે ડિસ્કશન કરીશું. તો અહીંયા ગાડી ભગવાન અહીંયા ગાડી શું કહે છે? ગીતાનો ઇતિહાસ કહે છે, હે ને? તો ભગવાન કહે છે, પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનને ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો, અને વિવસ્વાને તે માનવોના પિતા મનુને આપ્યો, અને બાદમાં મનુએ તે ઉપદેશ ઇક્ષ્વાકુને આપ્યો હતો, બરાબર? તો અહીંયા ગાડી આ દિવ્ય જ્ઞાન જે છે, અહીંયા ગાડી પરંપરાની વાત આજે કરવામાં આવી છે, બરાબર? પરંતુ આ શ્લોકના અંદર આપણે જ્યારે સમજીએ છીએ ત્યારે ભગવાન શું કહે છે કે એમને સૌથી પહેલું આ જ્ઞાન, એટલે કે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ કોને આપ્યું હતું? સૂર્યદેવ વિવસ્વાન, બરાબર? કે જે સૂર્ય ગ્રહ જે છે એના રાજા છે, કોણ છે? વિવસ્વાન, એમને આપ્યું હતું. એના પછી વિવસ્વાને કોને આપ્યું હતું? કોને? મનુને આપ્યું હતું, બરાબર? અને એના અંદર પછી મનુ, જે માનવોના પિતા કોણ છે? આપણા પિતા કોણ? તો એ મનુ છે, બરાબર? અને મનુએ પછી કોને આપ્યું? તો એને આપ્યું ઇક્ષ્વાકુને. ઇક્ષ્વાકુ કોણ છે? તો ઇક્ષ્વાકુ રાજાએ આપણે બધા રામચંદ્રજીને ઓળખીએ છીએ, ભગવાન રામને, બરાબર? તો ભગવાન રામના પૂર્વજ, બરાબર? એટલે કે એ કોણ છે? ઇક્ષ્વાકુ મહારાજ, બરાબર? તો અહીંયા ગાડી એમને આ રીતે ત્યાં આગળ જ્ઞાન આપ્યું. પહેલું કોને આપ્યું? સૂર્યદેવ વિવસ્વાનને. એમને કોને આપ્યું? પછી સૂર્યદેવ વિવસ્વાને કોને આપ્યું? મનુને. માનવોના પિતા મનુને, બરાબર? અને પછી મનુ કોને આપ્યું? મનુ મહારાજે કોને આપ્યું? ઇક્ષ્વાકુને. ઇક્ષ્વાકુ મહારાજ કોણ છે? એ રામ ભગવાનના પૂર્વજ રાજ. બરાબર? રામ ભગવાનના રામ ભગવાનના પૂર્વજ છે, હે ને? વંશજ નહીં, રામ ભગવાનના પૂર્વજ છે, બરાબર ને? તો અહીંયા ગાડી ભગવાન કહે છે કે એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું, અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું, પરંતુ કાળાંતરે પરંપરા તૂટી ગઈ, તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે, બરાબર? શું કે છે કે એવમ પરંપરા પ્રાપ્તિમ રાજર્ષયો વિદુઃ, બરાબર? કે છે કે આ જ્ઞાન કેવું છે? પરંપરામાંથી આવ્યું છે. તો હવે આપણને પ્રશ્ન થાય કે આપણે ઘણી બધી બુક્સ છે, ઘણી બધી ભગવદ્ ગીતા છે, માર્કેટમાં અવેલેબલ છે, તો અત્યાર સુધી કેટલા બધા લોકો એને વાંચી છે, કેટલા બધા લોકો શું કહે ગાંડાની માફક એનું વેચાણ થાય છે, લે છે, બધા લે છે, પરંતુ આજ સુધી કોઈનામાં એ તફાવત આવ્યો કેમ નહીં? ફર્ક કેમ ના દેખાયો? બરાબર? ભગવદ્ ગીતા એટલે શું? તો ભગવદ્ ગીતા એ આપણા ચેતનાના અંદર શું કરે છે? ડિફરન્સ લાવે છે, બરાબર? આપણી ચેતનાને સાવ બદલી નાખે છે. પરંતુ આટલા વર્ષોથી તો ભગવદ્ ગીતા છે, પરંતુ ભગવદ્ ગીતા વાંચીને કોના જીવનના અંદર ફેરફાર થયો? તો કેમ નથી થયો? કારણ કે અહીંયા ગાડી ભગવાન કહે છે કે એ જ્ઞાન કેવું છે? ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયેલું છે. પરંતુ આપણે શું કરીએ છીએ? ડાયરેક્ટ ભગવદ્ ગીતા વાંચીને આપણે ઉતારીએ તો આપણને મજા ના આવે, એમાંથી ના જ ખબર પડે. હવે ફોર એક્ઝામ્પલ, કોઈ ઓથર છે, બરાબર? જેને બુક લખી છે, તો એ બુક લખી છે, તો એ બુકના અંદર શું લખ્યું છે એનો અર્થ કોને ખબર હોય? જે તે ઓથરને ખબર હોય ને. તો આ ભગવદ્ ગીતાના ઓથર કોણ છે? ભગવદ્ ગીતાના ઓથર છે ભગવાન શ્રી કૃષ્ણ પોતે. પ્રણેતા કોણ છે? ભગવાન પોતે છે, બરાબર? તો આ જ્ઞાનના પ્રણેતા જે છે એમને પછી શું કર્યું? એમના શિષ્યને, એમના શિષ્યને, એમના શિષ્યને એવી રીતે આપ્યું, બરાબર? પરંતુ હવે એના અંદરથી શું કે છે? કાળાંતરે આ ગુરુ શિષ્ય પરંપરા શું થઈ ગઈ? તૂટી ગઈ, બરાબર? અને આ જ્ઞાન જે છે યથાર્થ રૂપમાં, એટલે કે એનું અંદર જે મેઇન જે એનો સાર જે હતો ભગવદ્ ગીતાનો, એ શું થઈ ગયો? લુપ્ત થઈ ગયો. એનો અર્થ જે હતો એ શું થઈ ગયો? લુપ્ત થઈ ગયો. જેમ કે આપણે ડોક્ટર બનવું હોય, બરાબર? તો ડોક્ટર બનવા માટેની બુક્સ જે છે માર્કેટમાં અવેલેબલ છે, પરંતુ એ બુક્સ જો આપણે ડોક્ટરની જે કોઈ કોલેજ હોય એના અંદર આપણે જ્યારે ભણીએ છીએ તો જ આપણે એના અંદર શું કહેવા માંગે છે કે ભાઈ મારે આ સર્જરી કેવી રીતે કરવી છે, એ બધું સ્ટેપ વાઇઝ આપણને કોલેજમાંથી ખબર પડશે. એ જ બુક આપણે બહારથી કોઈ ત્યાં કોલેજના અંદર ભણતા નથી ને આપણે લેવા જઈએ છીએ, ત્યારે આપણને એના અંદર એ ખબર પડતી નથી, બરાબર ને? તો એવી જ રીતે કેમ? કારણ કે એનો અર્થ, એનો એસેન્સ જે છે એ કોને ખબર છે? જે એના ઓથર છે, જ્યાંથી એને પરંપરામાંથી એને પ્રાપ્ત કર્યું છે, ત્યાં એને ખબર પડશે. તો અહીંયા આગળ આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ પણ આપણને ક્યાંથી ખબર પડશે? પરંપરામાંથી જ ખબર પડશે. તો ભગવદ્ ગીતા ભલે આપણે ગમે તેટલી વાંચીશું, પરંતુ એની સમજણ આપણે જીવનના અંદર જે ઉતારવાનું છે અને જીવન આપણું ચેન્જ કરવાનું છે એ ક્યારે ખબર પડશે? આપણે જ્યારે એને પરંપરામાંથી આપણે એનું જ્ઞાન લઈશું ત્યારે. અને આપણે બધા બહુ લકી
નક્કી છે કે આપણને આ જ્ઞાન અત્યારે એઝ ઇટ ઇઝ મળી રહ્યું છે, પરંપરામાંથી મળી રહ્યું છે. પ્રભુપાદ જે છે ને, બરાબર, એમને પરંપરામાંથી એમને આ જ્ઞાન મેળવ્યું હતું અને એ પરંપરાવાળું જ્ઞાન એમને અત્યારે આપણે જોઈએ છે તો વિદેશોના અંદર કેટલા લોકો છે, બરાબર, એમના જીવન પરિવર્તિત કરી દીધા. હે ને, કેટલા મતલબ માંસાહાર ને જુગાર ને નશો ને કેટલું બધું હતું, વ્યાભિચાર, એ બધી જ વસ્તુને દૂર કરીને લોકોના જીવન કેટલા પરિવર્તન કરી દીધા. બરાબર. ભગવદ્ ગીતા એટલે શું? ભગવદ્ ગીતાનું જ્ઞાન એટલે શું? તો એ ગુસ્સાને પ્રેમમાં પરિવર્તિત કરે છે, બરાબર, ને દ્વેષને લાગણીમાં પરિવર્તિત કરે છે, લોકોની ચેતનાને બદલે છે. તો એનો મતલબ એવું કે આપણે ભગવદ્ ગીતા વાંચીએ છીએ તો આપણી પણ ચેતનાની અંદર ફેરબદલ થવો જોઈએ કે ના થવો જોઈએ? પણ કેમ નથી થતો? કારણ કે ભગવાને અહીંયા આગળ એનો જવાબ આપ્યો છે, પરંપરામાં હશે તો જ એનું થશે, નહીં તો એ થશે નહીં. એટલે અહીંયા આગળ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે આ જ્ઞાન ક્યાંથી મેળવવું જોઈએ ભગવદ્ ગીતાનું. જો આપણે આપણા જીવનના અંદર શાંતિ ઈચ્છતા હોય, સક્સેસ ઈચ્છતા હોય, બરાબર, પ્રેમ ઈચ્છતા હોય ભગવાન માટેનો, તો આપણે એને પરંપરામાંથી જ પ્રાપ્ત કરવું જોઈએ, નહીં તો અન્યથા આ કેવું છે, ટાઈમ વેસ્ટ કરવા જેવું છે, બરાબર. એના અંદર આપણને કોઈ ફેરફાર થશે નહીં આપણા જીવનમાં, બરાબર. તો હવે આપણે ગુરુ પરંપરાની વાત અહીંયા આગળ થાય છે, બરાબર. તો ગુરુ શિષ્ય પરંપરાના અંદર ગુરુને કેવી રીતે ઓળખવા? તો એના અંદર પણ શાસ્ત્રોના અંદર આપણને કીધું છે. તો એના અંદર 4 પ્રકારના આપણા જે છે, બરાબર, એ 4 શું કહેવાય, આપણી પરંપરાઓ છે. જે વૈષ્ણવ પરંપરા જે છે કે જેના અંદર ભગવદ્ ગીતાનું નોલેજ, બરાબર, તો એ વૈષ્ણવ પરંપરા મેઇન 4 છે. આ 4 પરંપરાના અંદર આવતા કોઈ પણ ગુરુ હશે અને તમે એમના શરણે જશો અને આ જ્ઞાન તમે મેળવશો તો એ બરાબર છે, બરાબર. અત્યારે માર્કેટના અંદર ઘણા બધા ગુરુ છે, ઘણા બધા બાબાઓ છે, બરાબર. બધા જ પોતપોતાની ભગવદ્ ગીતા વેચે છે, બધા પોતપોતાની ભગવદ્ ગીતા જાતે લખે છે. કૃષ્ણએ આમ કીધું છે, કૃષ્ણ કહેતે હે, આવું તેવું બધું જ કરે છે. પરંતુ આપણે જ્યારે એમના મૂળ છેવાડા સુધી જ્યારે આપણે જઈએ ત્યારે આપણને ખબર પડે કે ઓ, આ 4 પરંપરામાંથી એ બિલોંગ કરે છે કે નથી કરતા. જો ના કરતા હોય તો આપણે એ જ ક્ષણે એને છોડી દેવા જોઈએ. પરંતુ જો એ લોકો આ પરંપરાના અંદર બિલોંગ કરતા હોય તો પછી આપણે એમની પાસેથી જ્ઞાન લેવું જોઈએ. તો આ 4 પરંપરા કઈ કઈ છે? તો ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી ડાયરેક્ટ જ્ઞાન આ 4 વ્યક્તિઓને મળ્યું. કોણ છે? તો સૌથી પહેલા છે બ્રહ્માજી, બરાબર. અને બ્રહ્માજીએ કોને આપ્યું? તો એ આપ્યું માધવાચાર્યને, બરાબર. તો એ જે પરંપરા જે છે એ કઈ બની ગઈ? તો એ છે બ્રહ્મ મધ્વ પરંપરા, બરાબર. અને એના પછી ચૈતન્ય મહાપ્રભુ આયા એટલે એનું શું થઈ ગયું? બ્રહ્મ મધ્વ ગૌડીય પરંપરા. ચૈતન્ય મહાપ્રભુ જ્યાં રહે છે, જ્યાં જન્મ્યા હતા, એ માયાપુર ધામ, બરાબર, એ ગોળ પ્રદેશ કહેવાય. એટલે શું થાય છે? બ્રહ્મ મધ્વ ગૌડીય પરંપરા. કે જે અત્યારે આપણું ઇસ્કોન જે છે એ કઈ પરંપરાને ફોલો કરે છે? બ્રહ્મ મધ્વ ગૌડીય પરંપરા. એટલે અત્યારે આપણે જે ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈ રહ્યા છે એ કાંઈ અમસ્તું એમ જ નથી, એ પરંપરામાંથી આવેલું છે. આના પછીની નેક્સ્ટ સ્લાઇડના અંદર તમને પરંપરા જોવા મળશે, બરાબર. એના પછી બીજો જે પરંપરા છે એ છે લક્ષ્મી સંપ્રદાય, બરાબર, કે જે શ્રી સંપ્રદાયના તરીકે આપણે ઓળખીએ છીએ. તો એ જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણએ લક્ષ્મીજીને આપ્યું અને લક્ષ્મીજી દ્વારા પછી રામાનુજાચાર્ય દ્વારા જગતના અંદર ફેલાવ્યું. તો આપણને ખબર છે સાઉથના અંદર, બરાબર, રામાનુજાચાર્યની એક અત્યારે શું બનાવે છે? કયું સ્ટેચ્યુ છે? શું નામ છે સ્ટેચ્યુની? બોલો. સ્ટેચ્યુ ઓફ, ગુજરાતમાં શું છે? સ્ટેચ્યુ ઓફ યુનિટી, બરાબર. એવી જ રીતે સાઉથના અંદર કયું છે? સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી. રામાનુજાચાર્યનું સ્ટેચ્યુ બન્યું હૈદરાબાદમાં, બરાબર. હૈદરાબાદના અંદર સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી જે રામાનુજાચાર્યનું છે, બરાબર. તો એ સંપ્રદાય કયો છે? શ્રી સંપ્રદાય છે. તો એ સંપ્રદાયમાં આવતા લોકો પણ જ્યાં જશે તો એમને પણ સાચું જ્ઞાન પ્રાપ્ત થશે. પછી ત્રીજી પરંપરા છે આપણી, એ કઈ છે? આપણા ગુજરાતના અંદર, બરાબર, શ્રીજી બાવાની પરંપરા. જે આપણને પરેશ શાહ પ્રભુજી રોજ એમના શ્રીજી બાવાના દર્શન કરાવે, બરાબર. હવેલી સંપ્રદાય છે. તો એ જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણએ કોને આપ્યું? તો એ શિવજીને આપ્યું. અને શિવજીના એના પછી કોણ થયા? વિષ્ણુ સ્વામી મહારાજ, બરાબર. અને એમના પછીથી આ જે હવેલી સંપ્રદાય છે જેના અંદર આપણે લાલાની પૂજા કરીએ છીએ. ગુજરાતના અંદર તો દરેક ઘરે ઘરે લાડ્ડુ ગોપાલ હશે, હે ને, બધાના ત્યાં લાલો હશે અને આપણે એની પૂજા કરીએ છીએ. તો એ ક્યાંથી આવ્યું છે? તો એ ડાયરેક્ટ આ પણ પરંપરાના અંદરથી આવ્યું છે, બરાબર. તો એ પણ ખોટું નથી. અને એના પછી જે ચોથી પરંપરા છે એ છે કુમાર, હા મહાપ્રભુ, વલ્લભાચાર્ય. એના પછી જે વિષ્ણુ સ્વામી મહારાજ છે એના પછી વલ્લભાચાર્ય આવે છે, બરાબર ને. એમને પછી અહીંયા ગાડી આ બધું ફેલાવ્યું. ઓકે. પછી એના પછી જે ચોથી પરંપરા છે એ છે
4 કુમારોની, બરાબર ને? તો એ કોણ છે? બ્રહ્માજીના 4 પુત્ર છે અને 4 પુત્રને ભગવાને આ જ્ઞાન આપ્યું અને એમના નીચે કોણ થયા? તો એ નિંબાર્કાચાર્ય, બરાબર? તો આમ આ લોકોની પરંપરા આપણને ક્યાં? તો આપણને રાજસ્થાન બાજુ આ પરંપરા જોવા મળે છે. તો એમ કરીને આપણી ટોટલ આ 4 મેઇન પરંપરા છે, બરાબર? એ વૈષ્ણવ પરંપરાના અંદર આપણે જો આ જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ તો એ ઓથેન્ટિક છે, પરંતુ જો એના સિવાયનું કોઈક છે તો પછી એ ઓથેન્ટિક નથી, આપણે ત્યાંથી હટી જવું જોઈએ. તો આપણને કેવી રીતે ખબર પડે કે ભાઈ અહીંયા આયા? તો અત્યારે આપણે જે તે ગુરુને ફોલો કરતા હોય અથવા તો આપણને જે તે ગુરુના અંદર શ્રદ્ધા હોય તો આપણે એ જાણવું જોઈએ, બરાબર? આપણે કોઈ કોલેજ કે સ્કૂલમાં એડમિશન લઈએ છીએ તો આપણે જાણીએ છીએ ને કે ભાઈ આ ક્યાંથી બિલોંગ કરે છે, શું છે, એની બધી હિસ્ટ્રી આપણે પૂછીએ છીએ. તો આપણે પણ એ ગુરુની હિસ્ટ્રી જાણવી જોઈએ કે આમના ગુરુ કોણ છે, એમના ગુરુ કોણ છે, એમના ગુરુ કોણ છે, એમના ગુરુ કોણ છે. અને છેલ્લે એ બધું મળતું છેલ્લે આ 4 પરંપરાના અંદર ક્યાંકમાં આવે તો સમજવું કે આપણી આ પરંપરા શું છે? બરાબર છે. નહીં તો પછી ત્યાંથી આપણે હટી જવું જોઈએ. ઓકે, તો અત્યારે હવે અહીંયા ગાડી હરે કૃષ્ણ મુવમેન્ટ જે છે ઇસ્કોન, બરાબર ને? તો ઇસ્કોન પોતે શું છે? એક સંસ્થા છે, એ નથી કોઈ શું કહે કોઈ પરંપરા, એમની અલગથી પરંપરા નથી, બરાબર? હરે કૃષ્ણ મુવમેન્ટ ચલાવે છે કે જે શું કરે છે? અલગ અલગ બધા જેટલા બી લોકો છે એ કોઈ પણ જાતિનો છે, જ્ઞાતિનો છે, કોઈ પણ છે, એ બધાને ભગવાન સાથે જોડે છે, બરાબર? અને એ પરંપરા કઈ ફોલો કરે છે? તો બ્રહ્મ મધ્વ ગૌડીય પરંપરાને ફોલો કરે છે. તો આ પિક્ચરના અંદર તમને જોવાય છે. એન્ડ ઇવન ભગવદ્ ગીતા તમારી પાસે છે તો ભગવદ્ ગીતાના શું કહેવાય શરૂઆતના પેજના અંદર પણ છે તમારી આખી આ પરંપરા કયા નંબરે આપણા શું કહેવાય પ્રભુપાદ છે, બરાબર? 32 નંબરે આપણા પ્રભુપાદ છે. તો કૃષ્ણ દ્વારા, બ્રહ્માજી દ્વારા, પછી બ્રહ્મા દ્વારા નારદ, પછી વ્યાસ, પછી મધ્વા, પછી શું કહે પદ્મનાભ, એવી રીતે આખી છે, બરાબર? એના અંદર 22મા નંબરે આપણા ચૈતન્ય મહાપ્રભુ છે અને એવી જ રીતે પછી છેલ્લે 32 નંબરે છે એ આપણા પ્રભુપાદ છે, બરાબર? અને આપણે કોના અંડરમાં લઈએ છીએ પ્રભુપાદ? પછી એમના શિષ્ય કોણ છે? જય પટાકા સ્વામી. હરી બોલ, બરાબર? હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી મહારાજ. અને એના પછી આપણને આ કોને બનાવીને આપ્યું? નામાનિષ્ઠાદાસ પ્રભુ, બરાબર? હિઝ ગ્રેસ નામનિષ્ઠા દાસ પ્રભુજી, બરાબર? તો અત્યારે આપણે કોને પકડવાના? હિઝ ગ્રેસ નામનિષ્ઠા દાસ પ્રભુજી, એમના ગુરુ જય પતાકા સ્વામી મહારાજ, એમના ગુરુ પ્રભુપાદ, બરાબર? તો પ્રભુપાદ થી તો આ આખી પરંપરા છે ભગવાન શ્રી કૃષ્ણ સુધી પહોંચે છે. તો આ પરંપરા કેવી છે? ઓથેન્ટિક છે. એટલે આ જ્ઞાન કેવું છે? ઓથેન્ટિક છે, બરાબર? તો જોઈએ એના અંદર આપણે ષડ ગોસ્વામી છે જે અત્યારે આપણે જોઈએ કે અત્યારનું વૃંદાવન છે, બરાબર? તો વૃંદાવનની જેટલી પણ લીલા સ્થળીઓ જે છે એ પ્રકટ કરવાના અંદર જે સિંહ ફાળો જે છે એ કોનો છે? આ ષડ ગોસ્વામીનો છે. તો હવે આપણે એ તો જોઈ ગયા કે આ જ્ઞાન કેવું છે? ગુરુ શિષ્ય પરંપરામાં આવે તો જ આપણે આ જ્ઞાનને લાવી શકીએ, બરાબર? તો જ આપણી ચેતનાના અંદર આપણે ફેરફાર કરી શકીએ. કારણ કે અલ્ટિમેટલી ભગવદ્ ગીતા શેના માટે છે? આપણા જીવનનું શું છે? બોલો. પહેલા દિવસે આપણે જોયું તો ભગવદ્ ગીતા શું છે? યુઝર ગાઈડ છે ને, બરાબર? કેવી રીતે આપણે જીવન જીવવાનું છે, બરાબર? અને આપણે ગઈકાલે પણ આપણે જોઈ ગયા કે આપણી આત્મા કેવી આ કામ અને શેનાથી મોહથી આખી બધી અંદર એ થઈ ગઈ છે, બરાબર? તો હવે આપણે એને દૂર કરવું હોય, શુદ્ધિકરણ કરવું હોય તો આપણે શું કરવું પડે? આપણી બુદ્ધિને આધ્યાત્મિક કરવી પડે, બરાબર? બુદ્ધિને આધ્યાત્મિક કરવી મતલબ એને આપણે આ દિવ્ય જ્ઞાન આપવું પડે. અને આ દિવ્ય જ્ઞાન એટલે આપણું ભગવદ્ ગીતાનું, બરાબર? તો એને ચેન્જ કરવા માટે શું જરૂર પડે? આપણને ગુરુ શિષ્ય પરંપરાની જરૂર પડે. હવે એ સમજવા માટે લાયકાત શું જોઈએ? આપણે સમજવા તો જોઈએ છે, પરંતુ શું ખરેખર આ લાયકાત હું એ ભણી શકું છું કે નહીં? હું એ જાણી શકું છું કે નહીં? હું એ સમજી શકું છું કે નહીં? એને હું જીવનમાં ઉતારી શકું છું કે નહીં? તો એના માટેની લાયકાત છે. શું લાયકાત છે? ભગવાન કે છે ભક્તો અસેમી સખા ચેતી, બરાબર? કે જે મારા ભક્ત છે, બરાબર, એ આ સમજી શકશે, જેના અંદર શ્રદ્ધા છે. તો ભગવાન કે છે તે જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું, કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે અને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે, બરાબર? તો સૌથી પહેલા આપણે શું થવું પડે? ભક્ત બનવું પડે. તો ભક્ત બનવા માટે સૌથી પહેલા શું જોઈએ? શ્રદ્ધા જોઈએ, બરાબર? જો શ્રદ્ધા હશે તો જ થશે. શ્રદ્ધા નહીં હશે તો પછી કઈ જ થવાનું નથી. જેમ કે ડોક્ટર હોય, બરાબર? અમારી પાસે ઘણા બધા પેશન્ટ આવે તો એક જ પેશન્ટ અમે એને કીધું હોય ને કે 1 મહિનાની દવા આપી હોય, પરંતુ એ છે ને દર 2 દિવસે આવે, દર 2 દિવસે કે મને હજી નથી મટ્યું, હજી નથી મટ્યું. કેમ? કારણ કે એને શ્રદ્ધા જ નથી. જે દવા આપી છે ને એના અંદર હજી મટતું જ નથી એવું કરે, બરાબર?
તો શ્રદ્ધા વગર તમને ક્યારેય કશું થવાનું નથી. ઇવન એ આ જગ્યાએ નહીં, એ આખા ગામના નહીં, આખી દુનિયાના જેટલા પણ હોસ્પિટલમાં જઈ આવશે ને એને એ મટશે જ નહીં. એનો ડિઝીઝ જે છે, એનો જે રોગ છે એ મટવાનો જ નથી. કેમ? કારણ કે એને જે તે ડોક્ટર અથવા તો જે તે દવા ઉપર શ્રદ્ધા જ નથી. બરાબર? તો શ્રદ્ધા ઇમ્પોર્ટન્ટ છે. આ જ્ઞાનને આપણે જીવનમાં ઉતારવા માટે શું ઇમ્પોર્ટન્ટ છે? શ્રદ્ધા ઇમ્પોર્ટન્ટ છે. તો જ આપણે ભક્ત બનીશું અને તો જ આપણા જીવનના અંદર શું થશે? ફેર થશે ને તો જ આપણે આ દિવ્ય રહસ્યને સમજી શકીશું. તો અર્જુનજી હવે અહીંયા ગાડી ભગવાનને પ્રશ્ન પૂછે છે કે શું પ્રશ્ન પૂછે છે? તમને બધાને આ પ્રશ્ન થવો જોઈએ, પરંતુ કદાચ આપણને ના થયો તો અહીંયા ગાડી અર્જુનજી આપણા વતી આ પ્રશ્ન પૂછે છે. શું પૂછે છે? કે સૂર્યદેવ વિવસ્વાન એ તમારા જન્મથી તો મોટા છે, જ્યેષ્ઠ છે, તો હું કેવી રીતે સમજી શકું કે શરૂઆતમાં તમે એને આ વિજ્ઞાનની સૂચના આપી હતી? આપણને થાય ને, ભગવાને કીધું કે આ તમે સૂર્યદેવને આપ્યું, એના પછી એને મનુને આપ્યું અને એના પછી એને ઇક્ષ્વાકુને આપ્યું. તો ઇક્ષ્વાકુનો મતલબ કે તો રામજી. બરાબર? આપણે ત્રેતાયુગ તરફ પણ આપણે જઈએ. બરાબર? તો ત્રેતાયુગના અંદર રામજી તો ત્રેતાયુગમાં થઈ ગયા અને ભગવાન શ્રી કૃષ્ણ તો કયા યુગમાં આવે છે? એ તો દ્વાપર યુગમાં આવે છે. તો એ તો એનાથી પણ મોટા છે અને અહીંયા ગાડી કે છે કે તમે એ બધા તો તમારા જન્મથી પણ મોટા છે. કેમ એવું કે છે? કારણ કે અહીંયા ગાડી અર્જુનજી અને ભગવાન શ્રી કૃષ્ણ સાથે બાળપણમાં રમ્યા હતા, એકબીજાના મામા ફોઈના છોકરાઓ છે. બરાબર ને? તો કે છે એ તો મોટા છે, તમે આ કેવી વાતો કરો છો? તમે એને કેવી રીતે કીધું આ? બરાબર ને? તો અહીંયા ગાડી આપણને ભગવાનના ઐશ્વર્ય વિશે સમજણ પડે છે. બરાબર? તો એ તમે કેવી રીતે મારા સમકાલીન છો? તમે મારા જેટલા, અત્યારે તો તમે મારા જેટલા છો, પણ તમે એ જ્ઞાન ત્યાં કેવી રીતે આપ્યું? બરાબર? તો તમારે મને એક પ્રશ્નનો જવાબ આપવાનો છે કે આ ભગવદ્ ગીતા કેટલા વર્ષ પહેલા ભગવાન દ્વારા બોલવામાં આવી હતી? બરાબર? તમારે બધાએ જવાબ લખવાનો છે. શેમાં? ચેટ બોક્સમાં. બરાબર? ચાલો લખો. ક્યારે આવી હતી ભગવદ્ ગીતા? શું કહો છો કિંજલ માતાજી? ક્યારે આવી હશે ભગવદ્ ગીતા? ભગવાને ક્યારે 20 બોલ્યું હશે? લાખ 20 લાખ ને 5000 વર્ષ પહેલા. 500 વર્ષ પહેલા. 5000 વર્ષ 5000 વર્ષ માતાજી પહેલા. 20 લાખ વર્ષ 5000 પહેલા. વર્ષ પહેલા 20 લાખ વર્ષ કિંજલ માતાજી કે છે 5000 વર્ષ પહેલા. અશ્વિની માતાજી તમારું શું કેવું છે? 20 લાખ વર્ષ પહેલા. અર્જુનને 20 લાખ 5000 વર્ષ વર્ષ પહેલા અને ભગવાને વીરસ્વાનને કહી ત્યારે 20 લાખ વર્ષ પહેલા. ઓહો. ચાલો આપણે જોઈએ આગળ. બરાબર? એને આપણે સમજો, ખાલી તુક્કા નથી લગાડવા આપણે. બરાબર? એને આપણે સમજીશું. જે શાસ્ત્રના અંદર આપણને જે કીધું છે, અત્યારે આપણે શેના અંદર? પરંપરાના અંદર જ્ઞાન લઈ રહ્યા છે. બરાબર ને? તો આપણને આપણા આચાર્યો શું શીખવે છે સમજવાનું છે. હે ને? એમને ડાયરેક્ટ તુક્કા નથી લગાવવાના. તો કેવી રીતે અહીંયા ગાડી આપણે આ કાર્ડને સમજીએ? તો કેવી રીતે કાર્ડ તમને સ્લાઇડ ઉપર જોવાય છે? બરાબર? તો સૌથી નીચેની સ્લાઇડમાં આપણને એ ઘડી દિવ્ય યુગ દેખાય છે. એના નીચે જુઓ. હે ને? સતયુગ છે, ત્રેતાયુગ છે, દ્વાપર યુગ છે અને કલયુગ છે. તો એનો સમયગાળો અહીંયા આપેલું છે. તો કલયુગનો સમયગાળો છે 4,32,000 વર્ષ, જે આ કલયુગ છે. અત્યારે કલયુગના પૂરા થયા ને કેટલા વર્ષ થયા? તો 5,500 વર્ષ જેટલા થયા હશે. બરાબર? તો આખો આ કલયુગ કેટલા વર્ષનો છે? 4,32,000 વર્ષનો છે. બરાબર? હવે એના પછી જે દ્વાપર યુગ છે એ એનાથી ડબલ છે. બરાબર? અહીંયા ગાડી તમે જોઈ શકો છો. હે ને? 8,64,000. એના પછી ત્રેતાયુગ છે એ એનાથી પણ શું છે? એનાથી 3 ગણો છે. બરાબર? તો 1.296 મિલિયન વર્ષનો છે. અને એના પછી સત્યયુગ જે છે એ 1.728 મિલિયન વર્ષ, એટલે કે કલયુગથી 4 ગણો મોટો છે. બરાબર? એ સતયુગ છે. તો હવે આ 4 યુગ મળીને, બરાબર, કયા કયા? તો કલયુગ, દ્વાપર, ત્રેતા અને સતયુગ. આ 4 વર્ષ મળી અને એક શું બનાવે છે? એક દિવ્ય યુગ કહેવાય ને, કે એક ચતુર્યુગી છે. બરાબર? તો એને એક દિવ્ય યુગ બનાવે છે. અને આવા કેટલા? એટલે એક દિવ્ય એટલે 4 યુગ જયારે ચતુર્યુગી છે. બરાબર? એનો કેટલો સમયગાળો થાય? તો 4.32 મિલિયન વર્ષ. બરાબર? 4 યુગના સમયગાળો મળીને આટલા વર્ષ થાય છે. હવે આવા કેટલા? બરાબર? તો આવા 71 દિવ્ય યુગ. બરાબર? 71 દિવ્ય યુગ મળી અને શું બને છે? એક મન્વંતર બને છે. એટલે કેટલો સમયગાળો થાય છે? 306.72 મિલિયન વર્ષ. એક મન્વંતર એટલે કે એક મનુ મહારાજનું આયુષ્ય. એક મનુ મહારાજ. બરાબર? તો હવે એક મનુ મહારાજના જીવનકાળના અંદર કેટલી વાર સતયુગ આવે? 71 વાર સતયુગ આવે, 71 વખત ત્રેતા આવે, 71 વખત દ્વાપર આવે ને 71 વખત
શું આવે? કલયુગ આવે. બરાબર. તો હવે આ તો થયું મન્વંતર. એવા કેટલા મન્વંતર બનીને એક કલ્પ બને? બરાબર. તો એવા 14 મન્વંતર અને 15 સંધ્યા. બરાબર. તો એટલા મળી અને એક કલ્પ બને. એક કલ્પ એટલે કે બ્રહ્માજીનો એક દિવસ. બરાબર. હવે બ્રહ્માજીનો એક દિવસ એટલે કેટલા વર્ષ થયા? 14 મન્વંતર એટલે 4.32 બિલિયન વર્ષ એટલે કે એક કલ્પ બ્રહ્માજીનો એક દિવસ. બરાબર. હવે બ્રહ્માજીનું આયુષ્ય કેટલું છે? તો બ્રહ્માજીનું આયુષ્ય એટલું છે કે આવા જે એક કલ્પ જે છે ને એવા 36,000 કલ્પ જ્યારે ભેગા થાય ત્યારે બ્રહ્માજીનું એક આયુષ્ય પૂરું થાય. બરાબર. 36,000 કલ્પ. એક કલ્પ એટલે બ્રહ્માજીનો એક દિવસ અને 36,000 કલ્પ એટલે ભગવાન જે બ્રહ્માજી છે એમનું આયુષ્ય. હવે આના શું કહેવાય? આ તો ખાલી એક દિવસ છે, એટલી ને એટલી રાત પણ ખરી. બરાબર. એટલે ટોટલ સમયગાળો કેટલો થાય? 311.4 ટ્રિલિયન વર્ષ થાય બ્રહ્માજીનું એક આયુષ્ય. તો અહીંયા આગળ આપણને પ્રશ્ન થાય કે કેમ આપણે બ્રહ્માજીનું આયુષ્ય શીખીએ છીએ? બરાબર. કારણ કે આપણે કોઈ પણ શું કહેવાય પેરામીટર હોય. બરાબર. તો એના માટે કોઈ એકમ આપણે નક્કી કરીએ હે ને. તો એના માટે અહીંયા આગળ આપણે આ બ્રહ્માંડના અંદર સૌથી પહેલા વ્યક્તિ કોણ છે? તો એ છે બ્રહ્માજી. બરાબર. અને બ્રહ્માજીનું આયુષ્ય જે છે એ બધાથી વધારે છે. એટલા માટે આપણે બ્રહ્માજીના સાપેક્ષમાં આપણે આ કાળની ગણતરી અહીંયા આગળ કરીએ છીએ. બરાબર. તો બ્રહ્માજીનું એક આયુષ્ય છે કેટલું? 36,000 કલ્પ એટલે કે બ્રહ્માજીનું એક આયુષ્ય એટલે કે 311 ટ્રિલિયન વર્ષ. એટલે બ્રહ્માજીની એક લાઈફના અંદર બરાબર કેટલી વખત? તો 14 વાર મન્વંતર. બરાબર. 14 મનુઓ આવે હે ને બ્રહ્માજીના એક દિવસના અંદર. હે ને બ્રહ્માજીના એક દિવસના અંદર. પછી એવી જ રીતે મનુના એક આયુષ્ય છે એના અંદર કેટલા? તો 71 દિવ્ય યુગ. 71 દિવ્ય યુગ એટલે કે 71 વખત સતયુગ, ત્રેતા, દ્વાપર અને કલયુગ. બરાબર. તો આ જે છે બ્રહ્માજીના સાપેક્ષમાં આપણે આ જોયું. તો હવે અહીંયા આગળ આપણે એવું સમજીએ ભગવાને શું કીધું કે આ જ્ઞાન મેં કોને આપ્યું? સૂર્યદેવ વિવસ્વાનને. વિવસ્વાનને કોને આપ્યું? તો એને આપ્યું મનુને આપ્યું અને મનુએ ઇક્ષ્વાકુને આપ્યું. તો આપણે મનુ મહારાજને જોઈએ. બરાબર. તો મનુ મહારાજને આપણે કેવી રીતે ઓળખીએ છીએ? તો મનુ મહારાજ એટલે કે રામ ભગવાનના પૂર્વજ છે. તો રામ ભગવાન ક્યારે આવ્યા? તો એ ત્રેતાયુગમાં આવ્યા. બરાબર. તો દ્વાપરની પહેલા ત્રેતાયુગમાં. તો હવે રામ ભગવાનના પૂર્વજ એટલે આપણે એમને સમજી લઈએ કે ચાલો ત્રેતાયુગના શરૂઆતમાં હશે. બરાબર. જે ઇક્ષ્વાકુ મહારાજ છે ત્રેતાયુગના શરૂઆતમાં આપણે એમને માની લઈએ. તો ત્રેતાયુગના શરૂઆતમાં આપણે ગણીએ. બરાબર. તો પણ અહીંયા આગળ એ રીતે બરાબર. એના પછી એક આ મનુ છે હે ને. તો અહીંયા આગળ આપણને એ ખબર પડે કે ભગવાન જે છે એ દ્વાપર યુગથી પહેલા પણ અહીંયા આગળ મનુ મહારાજ. બરાબર. અને એનાથી પણ પહેલા હે ને. તો અહીંયા આગળ આપણને એ ખબર પડે છે કે ભગવાનને આ બધી જ વસ્તુની ખબર છે. કેમ? કારણ કે ભગવાન જ શું છે? દરેકે દરેક બ્રહ્માંડના સ્રષ્ટા છે, જે આપણે આવતીકાલના અધ્યાયમાં જોઈશું. બરાબર. ડિટેલના અંદર. તો બ્રહ્માજીનું જીવન વ્યતીત થયાને અંદર તમને સ્લાઇડમાં દેખાય છે. બરાબર. અડધું આયુષ્ય એમનું થઈ ગયું છે. 50 વર્ષ વીતી ગયા. મતલબ કે આપણે જે વર્ષો ગણીએ એ પ્રમાણે એમનું અડધું આયુષ્ય પૂરું થઈ ગયું છે. બરાબર. 4 યુગ પૂરા થયા કેટલું થયું? બ્રહ્માજીનું જીવન કેટલું છે ના. તો હવે આના પરથી આપણને શું સાબિત થાય છે કે મનુના જન્મ પહેલા ગીતા એ ભગવાન દ્વારા તેમના શિષ્ય સૂર્યદેવ વિવસ્વાનને બોલવામાં આવી હતી. એ સાબિત થઈ ગયું. બરાબર. મનુના જન્મ પહેલા. બરાબર. તો આપણે તો 71 શું જોયા? દિવ્ય યુગની સાથે એક મન્વંતર જોયું ને. બરાબર. તો મનુના જન્મ પહેલા ભગવાને સૂર્યદેવને આપી. બરાબર. તો એમ કરીએ તો આમ આ બધું કેલ્ક્યુલેશન આપણે પૂરું કરીએ. જેમ કે ત્રેતા અને દ્વાપર એના કેટલા વર્ષ થયા? તો અને પછી કલયુગનો વીતેલો સમય. બરાબર. આના અંદર 5,117 બતાવે છે પણ અત્યારે 5.5 વર્ષ જેટલું થઈ ગયું છે. તો આ ગીતા એ પૃથ્વી ઉપર આવ્યા અને કેટલો સમય થયો? 20 લાખ વર્ષ થઈ ગયા. બરાબર. તો જે લોકોએ 20 લાખ વર્ષ કીધા એ પણ બરાબર છે. જે લોકોએ 5,000 વર્ષ કીધા તો એ 5,000 વર્ષ પણ બરાબર છે. પણ એ શેના માટે એમને અર્જુનને કીધી એ વખતની. બરાબર. પરંતુ આ ગીતાનું જ્ઞાન જે છે એ તો ભગવાને બહુ જ પહેલા અહીંયા ગાડી આપી દીધું. તો આપણને બીજો પ્રશ્ન તો એવું થાય કે ભગવાને આટલું પહેલા આપ્યું. બરાબર. તો પછી એ શું કહેવાય? અર્જુનજીને અત્યારે પાછું શું કામ આપ્યું? બરાબર. તો એના પણ જવાબ અહીંયા ગાડી ભગવાન આપણને આગળ આપશે. અને અત્યારે પહેલા પણ આપ્યું કે જ્યારે આ લુપ્ત થાય છે ત્યારે ભગવાન એને ફરીથી આપે છે. બરાબર. ગુરુ શિષ્ય પરંપરા જ્યારે તૂટે છે ત્યારે ભગવાન ફરીથી કહે છે આવશે અહીંયા કે ભગવાન ક્યારે ક્યારે જન્મ લે છે. તો ભગવાન કહે છે કે તારા અને મારા અનેક જન્મો થઈ ગયા છે. અર્જુનજીનો પ્રશ્ન શું હતો? કે તમે તો મારા સમકાલીન છો. તો તમે આ બધું એમને સૂર્યદેવ ને બધા તો તમારાથી મોટા છે. તો તમે કેવી રીતે આ
જે જ્ઞાન જે છે એમને આપ્યું, તો એનો જવાબ અહીંયા આગળ ભગવાન કહે છે કે તારા અને મારા તો અનેક જન્મો થઈ ચુક્યા છે, હું તે બધાને યાદ રાખી શકું છું, પરંતુ હે પરંતપ તું તેને યાદ રાખી શકતો નથી. બરાબર. કોણ આવું કહી શકે? કે જે બાપ હોય એ જ એના બેટાનું જે આયુષ્ય એને જ ખબર હોય ને. બરાબર. જેમ કે આપણા ઘરમાં દાદા હોય હે ને, તો એ દાદાને એના પૌત્ર અને એના પુત્ર એના બંનેની જ્યારથી જન્મ થયો અને મૃત્યુ થાય ત્યાં સુધીનું બધું જ ખબર હોય, પરંતુ એના પુત્રને કે એના પૌત્રને દાદાજીના જન્મની વખતની બધી વસ્તુ યાદ હોય ને શું એ જોયું હોય? નહીં જોયું હોય. બરાબર. તો અહીંયા આગળ ખબર પડે કે ભગવાન શ્રી કૃષ્ણ જે શું છે એ દાદાના પણ દાદા છે, એમને બધી ખબર છે. એટલા માટે જ અહીંયા આગળ એ કહી શકે છે કે તારા ને મારા અનેક જન્મ થઈ ચુક્યા છે, હું યાદ રાખી શકું છું, પરંતુ તું તેને યાદ રાખી શકતો નથી. બરાબર. તો આપણને અહીંયા ખબર પડે છે ભગવાનનું ઐશ્વર્ય, કે ભગવાન કેવા છે? શાશ્વત છે. બરાબર. અજાત છે, ગોવિંદમ આદિ પુરુષ. બરાબર. ભગવાનનો જન્મ નથી કે એમનું મૃત્યુ પણ નથી. કેવા છે? શાશ્વત છે, અજાત છે. ભગવાન કૃષ્ણનું આગમન કેવી રીતે થાય છે? તો ભગવાન અહીંયા આગળ કહે છે કે જો કે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી, તથા હું સર્વ જીવોનો સ્વામી છું, તેમ છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રકટ થાઉં છું. બરાબર. શું કહે છે? કે દરેક યુગના અંદર, તો અત્યારે આપણે આ જોયું હે ને, ત્રેતાયુગ જોયું, દ્વાપર જોયું, કલયુગ જોયું, સત્યયુગ પણ જોયું. ભાઈ દરેક યુગના અંદર ભગવાન પ્રકટ થાય છે. બરાબર. કેવા છે ભગવાન? અજન્મા છે. ભગવાનનો જન્મ નથી થતો, ભગવાનનું શું થાય છે? પ્રાકટ્ય થાય છે. તો આપણે પણ જ્યારે જન્માષ્ટમી જ્યારે ઉજવીએ છીએ ત્યારે પણ શું થાય છે? ભગવાનનું પ્રાકટ્ય થાય છે. ભગવાનનો જન્મ નથી થતો. ભગવાન જન્મ આપણને તો કોણ? ભગવાન શ્રી કૃષ્ણ એટલે દ્વાપર યુગના અંદર દેવકી માતાજીના ઘરે આવ્યા હતા એવું જ આપણને ખબર છે ને. તો એ વખતે પણ જે દેવકી જે છે, બરાબર, અને તો એ લોકો વાસુદેવ અને દેવકી તો એ પણ શું છે? ભગવાનના ભક્ત હતા અને એમને પણ ઘણી બધી પ્રાર્થનાઓ કરી હતી, અને ભગવાને પહેલા ચતુર્ભુજ સ્વરૂપના અંદર એમને દર્શન આપ્યું, અને એના પછી ભગવાનનું ત્યાં આગળ શું થાય છે? પ્રાકટ્ય થાય છે. બરાબર. જેવી રીતે આપણે નોર્મલ વ્યક્તિઓની જેવી રીતે ડિલિવરી થાય છે, જેવી રીતે જન્મ થાય છે, એવી રીતે ભગવાનનો જન્મ થતો નથી. ભગવાન તો જાતે કેવા ઘુંઘરાલા મોટા મોટા વાળ સાથે, બરાબર, ઘરેણાઓ સાથે, કપડા સાથે, ચમકતા ધમકતા, મોર પંખ એ બધાની સાથે ભગવાન તો આવે છે. બરાબર. તો શું આપણા બાળકો એવી રીતે આવે છે? આપણા બાળકો તો કેવા આવે છે? રડતા રડતા આવડે હે ને, આખા આપણને બધાને ખબર છે ને. તો ભગવાનનો જન્મ એવી રીતે થતો નથી, ભગવાનનું પ્રાકટ્ય થાય છે. બરાબર. તો અહીંયા ગાડી કે છે કે દરેક યુગમાં મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રકટ થાઉં છું. બરાબર. તો આપણે અહીંયા આગળ એ શંકા ના કરવી જોઈએ કે ભગવાન કૃષ્ણ, અહીંયા આગળ કોણ કહી રહ્યા છે? ભગવાન કૃષ્ણ જાતે કહી રહ્યા છે, અને શું કે છે? કે મારા મૂળ રૂપમાં પ્રકટ થાય છે. તો આપણે સંશય નહીં કરવાનો કે ભગવાન કૃષ્ણ એ ભગવાન છે કે નહીં. બરાબર. કે છે કે એમનું મૂળ સ્વરૂપ કેવું છે? આવું જ છે. બરાબર. તો હે ભરતવંશી, કૃષ્ણ ક્યારે અવતરે છે? એ પણ ભગવાન કહે છે કે જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. બરાબર. કે જ્યારે જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે, તે સમયે હું સ્વયં અવતરું છું. ક્યારે ક્યારે? કે જ્યારે જ્યારે ધર્મનું પતન થાય છે. બરાબર. ધર્મનું પતન ક્યારે થાય? જ્યારે આ જ્ઞાન લુપ્ત થાય. બરાબર. ધર્મનું પતન થાય ને અધર્મનું વર્ચસ્વ જામે છે, અને એ વખતે ભગવાન સ્વયં શું થાય છે? અહીંયા અવતરે છે. તો ભગવાનના 10 અવતારો, ભગવાને કીધું કે હું દરેક યુગના અંદર અવતરું છું, તો ભગવાનના 10 અવતારો છે. બરાબર. સૌથી પહેલું અહીંયા ગાડી કયું દેખાય છે? બોલો. મારે કર્સર નથી ફરાવું, તમે મને કહો આમાંથી સૌથી પહેલું ભગવાનનો અવતાર કયો છે? બોલો. દેખાય તો છે ને બધાને સ્લાઇડમાં? પહેલો અવતાર કયો છે આમાંથી? એ ના ખબર પડે માતાજી, આ તો ચકેડા છે, અમને શું ખબર? હે, બોલો બોલો. તુક્કો કુર્મા અવતાર. હા, કુર્મા અવતાર. કુર્મા અવતાર. નજીક છો તમે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો સૌથી પહેલા આવે છે મત્સ્ય અવતાર. બરાબર. અહીંયા ગાડી આપણને કોર્નર ના અંદર દેખાય છે ને, લેફ્ટ સાઈડ. તો પહેલા છે મત્સ્ય અવતાર, એના પછી કુર્મ અવતાર, એના પછી વરા, એના પછી નરસિંહ ભગવાન, એના પછી વામન, એના પછી પરશુરામ, એના પછી રામચંદ્ર ભગવાન, એના પછી શ્રી કૃષ્ણ, એના પછી બુદ્ધ, એના પછી કલ્કી. બરાબર. તો આ બધા જ જે છે હે ને, તો ભગવાન અહીંયા ગાડી શું કે છે? કે મારા મૂળ રૂપમાં ભગવાન અહીંયા ગાડી અવતરિત થાય છે. તો બધા ભગવાનના અવતારો છે. તો શું ભગવાન કલયુગમાં પણ અવતરે છે? હા, કલયુગમાં તો ભગવાન 2 વાર અવતરે છે. તો કેવી રીતે? કલયુગની શરૂઆતમાં અને
આપણને કલ્કી તો ખબર જ છે, બરાબર, બધાને કલ્કીનું જ ખબર હશે, પરંતુ એના પહેલા કલયુગની શરૂઆતમાં પણ ભગવાન આવી ગયા. ભગવાન શ્રી કૃષ્ણ, રાધા અને કૃષ્ણ એ બંનેનું કમ્બાઈન અવતાર એટલે શું? કયા ભગવાન આપણા કયા છે આ? બોલો, શું નામ છે આમનું? રાધા વલ્લભ શ્રી હરિવંશ. નહીં, અત્યારે આના અંદર દેખાય છે ચૈતન્ય એ મહાપ્રભુ. ચૈતન્ય મહાપ્રભુ, બરાબર. રાધા વલ્લભ શ્રી હરિવંશ એ તો જાતે ભગવાન કૃષ્ણ અને રાધા છે, બરાબર ને? એ તો ભગવાનનું, એ તો કૃષ્ણ, એ તો જયારે જન્મ્યા હતા એ તો એ જ છે, પરંતુ એ ગાડી ભગવાનના અવતારોની વાત થઈ રહી છે. તો આપણે ગઈકાલે પણ જોયું જ હતું ને, તો એ શું થયું હતું? અહીંયા ગાડી ભગવાન જાતે, હે ને, ભગવાન રાધા અને કૃષ્ણનું કમ્બાઈન અવતાર એટલે કોણ? ભગવાન ચૈતન્ય મહાપ્રભુ, જે ગૌરાંગ સ્વરૂપે આપણને આજે અત્યારે હવે આવે છે ને 14 તારીખે ગૌર પૂર્ણિમા, એમનો અવતરણ દિવસ છે, બરાબર ને? તો આપણે ખૂબ ધૂમધામથી એમને ઉજવીશું ને બધાએ ઘણા બધા લોકોએ ચેલેન્જના અંદર ભાગ પણ લીધો હશે, ગૌર પૂર્ણિમાના ચેલેન્જમાં, આઈ હોપ, બરાબર. ગઈકાલે આપણે કીધું હતું. તો ભગવાન અવતાર કેમ લે છે? તો ભગવાન કે છે પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. ભક્તોનો ઉદ્ધાર કરવા, દુષ્ટોનો વિનાશ કરવા અને ધર્મના સિદ્ધાંતોને પુનઃ સ્થાપિત કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ થાઉં છું, બરાબર. 3 કારણ છે ભગવાનના પ્રગટ થવાના. શું? પહેલું છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. બીજું બધું તો ઓટોમેટિક થઈ જાય, બરાબર. સૌથી પહેલું સાધુ નામ, બરાબર. પરિત્રાણાય સાધુ નામ એટલે કે ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. દુષ્ટોનો વિનાશ તો એમને જ થઈ જાય, બરાબર. ભગવાનને જાતે દુષ્ટોનો વિનાશ કરવા માટે આવવાની જરૂર નથી. એ ખાલી આમ કરીને ભગવાન, મતલબ આંખ બી ના પલકારવી પડે, બરાબર, તો એ દુષ્ટોનો વિનાશ તો થઈ જાય. પરંતુ સૌથી મેઇન કારણ શું છે? ભક્તોનો ઉદ્ધાર કરવા, એના પછી દુષ્ટોનો વિનાશ કરવા અને એના પછી જે ધર્મના સિદ્ધાંતોને પુનઃ સ્થાપિત કરવા માટે, બરાબર. તો ભગવાન આ 3 મેઇન કારણ છે કે જેના માટે ભગવાન અહીંયા ગાડી વારંવાર શું કરે છે? દરેક યુગના અંદર અવતરિત થાય છે, મૂળ રૂપમાં આવે છે. તો ભગવાન કૃષ્ણને જાણવાના ફાયદા શું છે? બરાબર, તો એ તમારે ઝૂમ ચેટના અંદર લખવાના છે, બરાબર. કેમ આપણે ભગવાન કૃષ્ણને જાણવા જોઈએ? તો ભગવાન અહીં ગાડી એના પણ જવાબ આપે છે. શું કે છે કે હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાકટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તે આ શરીરને ત્યજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે, બરાબર. અલ્ટિમેટ ગોલ આપણો જે છે એ પ્રાપ્ત કરવા માટે આપણે શું છે? અહીંયા ગાડી આ ભૌતિક જગતના અંદર ફસાયેલા છીએ કે જેના અંદર જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, આ 4 મેઇન કષ્ટ છે. શું છે? દુઃખાલયમાં આગળના અધ્યાયોના અંદર આવશે. શું છે? દુઃખાલય છે, ભવસાગર જે છે, જેના અંદર આપણે દુઃખી જ થઈએ છીએ. પરંતુ આપણે ક્યાં જવાનું છે? ભગવાનના સનાતન ધામના અંદર જવાનું છે. ત્યાં આગળ જઈશું તો આપણી જે મૂળ અવસ્થા જે છે એ આપણને ત્યાં ખબર પડશે, બરાબર. તો ગઈકાલે આપણે બીજા અધ્યાયના અંદર જોયું. શું છે? આપણે કોણ છીએ? બોલો, હું કોણ છું? આત્મા. તમે બધા, હા, કોણ છીએ આપણે? આત્મા. આત્મા છે, બરાબર. આપણે શરીર નથી. અને આત્માનું કામ શું છે? જીવેર સ્વરૂપ હોય નિત્ય કૃષ્ણ દાસ, બરાબર. જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ. તો આત્માનું કામ જ છે સેવા કરવાનું. તો ભૌતિક જગતના અંદર જયારે આવે છે, ગઈકાલે આપણે જોઈ ગયું, જો ભૌતિક જગતના અંદર આવે છે તો એ કોની સેવા કરતું થઈ જાય છે? માયાની સેવા કરે છે, બરાબર. એનું કામ છે સેવા કરવાનું. એને કંઈ પણ આપો, જેમ કે નાનું બાળક હોય, બરાબર. નાના બાળકને એનું કામ શું હોય? નાના બાળકને કઈ બી ક્યુરિયોસિટી હોય તો તમે એને કઈ પણ વસ્તુ આપો ને તો એને ખોલીને મૂકીને આડી તોડીને પછાડીને એને મૂકી દે, બરાબર. તો એને તમે કોઈ એવી વસ્તુ આપો કે જેના અંદરથી તમે શું કહે, મોબાઈલ આપશો તો એને પણ એવી જ રીતે યુઝ કરશે. રમકડું એને આપશો, બરાબર. પેલું 10 રૂપિયાનું રમકડા વાળો જે મોબાઈલ આવે છે એ આપશો તો પણ એને એ જ રીતે, એના અંદર કોઈ ફર્ક નથી, બરાબર. તો એ આપણે સમજવાનું છે કે આપણે એને શું આપવાનું છે. તો એવી જ રીતે આપણી જે આત્મા જે છે એ ભૌતિક જગતના અંદર જયારે આવે છે તો એ ભૌતિક પ્રકૃતિના અંદર આવીને શું કરે છે? એનું કામ છે સેવા કરવાનું. તો એ સેવા એને જે અહીંયા ગાડી મળશે એની સેવા કરશે, માયાદેવીની સેવા કરશે, બરાબર. ભૌતિક પ્રકૃતિના અંદર આવીને ક્યારે ખબર પડી આપણને? ગઈકાલે. આ બુદ્ધિ જે છે શું કરે છે? મન, બુદ્ધિ અને અહંકાર, સોરી, આપણે ગઈકાલે જોયું, હે ને, આપણે જે મોહથી આપણે આ બધી પાપ કર્મોના અંદર પ્રેરિત થઈએ છીએ. તો એ પાપ કર્મોના અંદર પ્રેરિત થવા માટે એનું લોકેશન ક્યાં છે? તો એ મન, બુદ્ધિ અને
આપણું ઇન્દ્રિયો છે, બરાબર. તો એને આપણે શું કરવાનું છે, એને ક્યાં લગાડવાની છે? એ કામ કરે છે અહીંયા આગળ, સેવા તો કરે છે, પણ કોની? ભૌતિક પ્રકૃતિની. તો આપણે એને ક્યાં લઈ જવાની છે? ભગવાન પાસે લઈ જવાની છે. એના માટે દિવ્ય જ્ઞાનની જરૂર પડે છે. દિવ્ય જ્ઞાન એટલે ભગવાનને જાણવું, ભગવાનનું ઐશ્વર્ય, પોતાને જાણવું અને આપણો જે સંબંધ છે ભગવાન સાથે એને જાણવું, બરાબર. ને અલ્ટિમેટ ગોલ શું છે? તો એ ભગવાનના પ્રેમને પ્રાપ્ત કરવાનો છે. તો અહીંયા ગાડી કે છે કે આપણે જો ભગવાનની આ લીલાઓને જાણીએ, બરાબર, જન્મ કર્મ ચમે દિવ્યમ, કે ભગવાનના આ જે શું કહેવાય જેટલી પણ લીલાઓ છે, એમની જન્મો છે, એમને આપણે જ્યારે જાણીશું ત્યારે શું થશે? આપણે પોતે એને અનુભવ કરીશું. આપણે આપણા પોતાના જે આપણી સ્વરૂપાવસ્થા છે એને આપણે અનુભવ કરીશું કે ના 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 ના, મારું આ કામ નથી, મારું તો આ કામ છે, બરાબર. એટલા માટે જ આપણે જ્યારે ભગવાનની લીલાઓ, કોને આપણને બધાને ખબર છે ને કે આપણે જેટલા વર્ષના થયા છે એટલા વર્ષથી ભગવાનની જે આ જન્માષ્ટમી છે આવે છે, જન્માષ્ટમીની લીલાઓ આપણે જાણીએ છીએ, ભગવાનની બાલ લીલાઓ આપણને ખબર છે, પરંતુ જ્યારે જ્યારે સાંભળી છે ત્યારે આપણને એટલો જ ઇન્ટરેસ્ટ આવે છે, એટલો જ રસ આવે છે ને, બરાબર. કેમ? કારણ કે આપણી આત્માનું કામ જ એ છે, બરાબર, એની સાથે ભગવાનની સાથે પ્રેમ કરવું. એટલા માટે ભગવાન શું કરે છે? અહીંયા ગાડી વારંવાર અવતરિત થાય છે અને શું કરે છે? એમની લીલાઓને અહીંયા ગાડી પ્રકટ કરે છે. એટલા માટે ભગવાન કહે છે કે જે મારા આ દિવ્ય પ્રકૃતિને જાણે છે, મારા પ્રાકટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે, તે આ શરીરને ત્યજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી. એટલા માટે ભગવાન વિશે શા માટે સાંભળવું જોઈએ? કેમ? કારણ કે આપણને મૃત્યુ સમયે કોણ યાદ આવે? ભગવાન. આપણી ચેતના શેમાં લાગે? હંમેશા ભગવાનના અંદર લાગે. જ્યારે આપણી ચેતના ભગવાનમાં લાગશે, છેલ્લે ભગવાન યાદ આવશે, તો આપણે આ ભૌતિક પ્રકૃતિની કોઈ વસ્તુઓને કે કોઈ આસક્તિને યાદ કરીશું નહીં. અને જેને યાદ કરીશું, કોને યાદ કરીશું? ભગવાનને યાદ કરીશું, તો ભગવાનના ધામમાં જ જઈશું ને, બરાબર. એટલા માટે કૃષ્ણને જાણવાના આ ફાયદા છે, હા ને. તો ફરીથી આપણે જન્મ લેતા નથી અને ભગવાનના સનાતન ધામને પ્રાપ્ત કરે છે. તો ભગવાનનું સનાતન ધામ શું છે? આપણા અને કૃષ્ણની વચ્ચે ફર્ક શું છે, બરાબર, એ અહીંયા ગાડી આપણને તો ભગવાન કેવા છે? ભગવાન કૃષ્ણનું સ્વરૂપ એ આધ્યાત્મિક છે અને આપણું કેવું છે? કામ ચલાવો છે. ભગવાનનું જે શરીર છે, ભગવાનની આત્મા, ભગવાનનું શરીર, એ બધું એક જ છે, એના અંદર કોઈ તફાવત નથી. પરંતુ આપણું તો આત્મા પણ અલગ છે અને શરીર પણ અલગ છે, જે 5 મહાભૂતનું બનેલું છે. પછી આપણે માયા દ્વારા નિયંત્રિત છીએ, જ્યારે ભગવાન શું છે? માયાના નિયંત્રક છે, હે ને. તો અહીંયા ગાડી આપેલું છે એક કોષ્ટક છે, જેમાં તેમનું સ્વરૂપ કેવું છે? ભગવાનનું કાયમી છે, બરાબર. ને આપણું કેવું છે? કામ ચલાવ છે. કામ ચલાવ ખબર છે ને, જન્મ થયે છે એટલે આપણું મૃત્યુ નક્કી છે. ભગવાનનું મૃત્યુ જોવું છે કોઈ દિવસ? નથી થયું, બરાબર. પછી તેમનું શરીર કેવું છે? આધ્યાત્મિક છે અને આપણું કેવું છે? ભૌતિક છે, 5 મહાભૂતથી બનેલું છે. તેમના શરીર અને આત્મામાં કોઈ તફાવત નથી, જ્યારે આપણું શરીર અને આત્મા અલગ છે. કૃષ્ણ એ માયાના નિયંત્રક છે અને આપણે માયા દ્વારા નિયંત્રિત છીએ. તો અહીંયા ગાડી ભગવાનને જાણવાના ફાયદા હજી આગળ કહે છે કે આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને અને મારું શરણ લઈને અનેક મનુષ્ય ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે, બરાબર. તો આપણો અલ્ટિમેટ ગોલ શું છે? ભગવાનના દિવ્ય પ્રેમને પ્રાપ્ત કરો. તો ભગવાનની લીલાઓ સાંભળવાથી, ભગવાન વિશે જાણવાથી શું થાય છે? તો આપણી આ ભૌતિક પ્રકૃતિ જે છે, ભૌતિક વસ્તુઓ છે, એનાથી શું થાય છે? આપણી આસક્તિ દૂર થાય છે. ભયમાંથી આપણને શું મળે છે? મુક્તિ મળે છે. અને ક્રોધમાંથી પણ મુક્તિ મળે છે. તો આપણું આસક્તિ, ભય અને ક્રોધમાંથી મુક્તિ જ્યારે આપણને મળશે, ત્યારે આપણે શું થશે? આપણને ભગવાનનો પ્રેમ પ્રાપ્ત થશે. ભક્તિના અંદર આપણે આગળ વધીશું અને અલ્ટિમેટલી આપણે શું કરીશું? ભગવાનના પ્રેમને પ્રાપ્ત કરીશું. તો કૃષ્ણ કેવી રીતે વળતર આપે છે? તો ભગવાન અહીંયા ગાડી કહે છે કે જે મને જેવી રીતે ભજે છે એ રીતે હું એને વળતર આપું છું. તો જે ભગવાનને જેવી રીતે શરણાગત થાય છે તે પ્રમાણે જ તેમને ફળ આપે છે. તો હે પાર્થ, સર્વ મનુષ્ય મારા માર્ગનું જ સર્વથા અનુસરણ કરે છે, બરાબર. તો કેવી રીતે? તો કોઈ ભગવાનને શું માને છે? એમના દીકરા તરીકે વાત્સલ્ય ભાવમાં પૂજા કરે છે. કોઈક એમના સ્વામી તરીકે, કોઈક એમને શું કહે, પોતાને દાસ ગણાવે છે, પોતાના સ્વામી ગણે છે ભગવાનને, બરાબર. કોઈક ભગવાનને એમના પ્રિયતમ ગણે છે, કોઈક એમને પોતાના સખા ગણે છે, બરાબર. તો એ રીતે જે રીતે ભગવાનને ભજે છે એ રીતે ભગવાન એમનું વળતર આપે છે. તો ભક્તિ યોગના 9 તબક્કા છે: શ્રદ્ધા, સાધુ સંગ, ભજન, ક્રિયા, અનર્થ નિવૃત્તિ, નિષ્ઠા, રુચિ, આસક્તિ, ભાવ, પ્રેમ, બરાબર. આ બધું આગળ જેમ જેમ તમે લેવલ 2 ના અંદર, લેવલ 3 ના અંદર જશો તો એ બધું તમને ડિટેલમાં ખબર પડશે, બરાબર. તો નવધા ભક્તિના 9 પગથિયા છે: શ્રવણમ, કીર્તનમ, બરાબર,
સમર્પણ, આ બધું. તો અત્યારે આપણે શું કરીએ છીએ? પહેલું પગથિયું છે ભક્તિનું, શું? શ્રવણમ. બરાબર, અત્યારે આપણે શું કરીએ છીએ? સાંભળીએ છીએ. શ્રવણમ. શ્રવણમ એ સૌથી ઇમ્પોર્ટન્ટ પગથિયું છે. બરાબર, જો આપણે શ્રવણમ કરીશું તો આગળ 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 આપણે આગળ વધીશું ભક્તિમાં અને અવશ્ય ભગવાનના જે પ્રેમ જે છે એને પ્રાપ્ત કરીશું. તો અહીંયા ગાડી ભગવાન કહે છે કે આ જગતમાં મનુષ્યો એ સકામ કર્મોમાં સિદ્ધિ ઈચ્છે છે અને તેથી તેઓ દેવોને પૂજે છે. નિસંદેહ આ જગતમાં મનુષ્યોને સકામ કર્મના ફળ જલ્દી પ્રાપ્ત થાય છે. હવે ભગવાન અહીંયા ગાડી એમના વિશે તો કહી દીધું, અલ્ટિમેટ ગોલ આપણને કહી દીધો, શું? કે આપણે ભગવાનને પ્રેમ કરવાનો છે અને આપણે ભગવાનના એ ધામને પ્રાપ્ત કરીશું, ભગવાનના પ્રેમને પ્રાપ્ત કરીશું. પરંતુ આપણે શું કરીએ છીએ? આપણે બધા બીજા બધા લોકો પાસે જઈએ છીએ. કોની પાસે? દેવી દેવતાઓ પાસે જઈએ છીએ. વિષ્ણુ તત્વ અલગ છે, દેવતાઓ અલગ છે. બરાબર, જીવ અને દેવતાઓ સમાન હોઈ શકે પરંતુ વિષ્ણુ તત્વ અલગ છે, ભગવાન અલગ છે. તો દેવતાઓ કોણ છે? અલગ અલગ દેવી દેવતાઓ કોણ છે? તો ભગવાને નિમેલા એ લોકોના શું છે? એમ્પ્લોય છે, કે જે લોકોને કંઈક ને કંઈક કામકાજ સોંપેલું છે. બરાબર, જેમ કે આપણા જે આપણો દેશ છે, દેશના જે પ્રધાનમંત્રી છે, બરાબર, તો પ્રધાનમંત્રીનું કામ શું છે? સરકાર ચલાવવાનું. બરાબર ને? તો એ સરકાર ચલાવે છે તો દરેક રાજ્યના અંદર, દરેક જિલ્લાના અંદર, દરેક તાલુકાના અંદર, ગામડાના અંદર બધી જ જગ્યાએ એમના અધિકારીઓ છે જે એમને ફોલો કરે છે. બરાબર, તો આપણે કંઈક કામ કઢાવવું હોય તો આપણે પીએમ પાસે જવું પડે. સરકારી કામ કોઈ કઢાવવું હોય તો શું આપણે પ્રધાનમંત્રી પાસે જવું પડે? નહીં, આપણે આપણા ગામના નજીકમાં જે કાંઈ પણ સરકારી અધિકારી છે એમની પાસે જવું પડે તો એ કામ આપણું પૂરું થઈ જાય. તો એવી જ રીતે અહીંયા ગાડી દેવ દેવતાઓ છે. બરાબર, તો આપણે દેવી દેવતાઓ પાસે જ્યારે જઈએ છીએ ત્યારે શું થાય છે? આપણા સકામ કર્મો, બરાબર, કે આપણને જે કાંઈ પણ ઈચ્છા છે બધી ત્યાંથી શું થાય છે? પૂરી થાય છે. બરાબર, તો એવી જ રીતે આપણે જ્યારે સિદ્ધિ ઈચ્છીએ છીએ ત્યારે શું થાય છે? આ દેવી દેવતાઓ પાસે જઈએ છીએ અને એમની પૂજા કરીએ છીએ અને આ સકામ કર્મના ફળ શું થાય છે? એમને જલ્દીથી પ્રાપ્ત થઈ જાય છે. તો ભૌતિક પ્રકૃતિના 3 ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કર્મ અનુસાર માનવ સમાજના 4 વર્ણોની રચના મેં કરી છે. બરાબર, ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ. ભગવાને 4 વર્ણની રચના કરી છે. કયા કયા 4 વર્ણ છે? તો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. તો અહીંયા ગાડી ભગવાને કીધું છે કઈ રીતે? તો ગુણ કર્મ વિભાગશઃ. બરાબર, તો એના ગુણ અને કર્મના આધારે ભગવાને આ 4 જે વર્ણ છે એની રચના કરી છે. બરાબર, એવું નથી કે ડોક્ટરના ઘરે દીકરો પેદા થાય તો એ ડોક્ટર જ હોય, એન્જિનિયરના ઘરે દીકરો પેદા થાય તો એન્જિનિયર જ હોય. બરાબર, જન્મ પ્રમાણે નથી, અહીંયા ગાડી છે ગુણ અને કર્મ પ્રમાણે. બરાબર, જો ગુણ અને કર્મ પ્રમાણે માનવ સમાજના 4 વર્ણોની રચના ભગવાને અહીંયા ગાડી કરી છે. એનો મતલબ શું થયો? કે જે બ્રાહ્મણ છે, બરાબર, તો બ્રાહ્મણના ઘરે શું થશે? કે સોરી, એક મિનિટ. તો જે બ્રાહ્મણ જે છે તો બ્રાહ્મણના ઘરે જે અત્યારના આપણે જોઈએ, બરાબર, ભૌતિક જગત મતલબ અત્યારે કલયુગના બ્રાહ્મણોના ત્યાં આગળ આપણે જઈએ તો એમના ઘરે કોઈક દીકરા કે દીકરી કે એમના ત્યાં કોઈ પણ જન્મે છે તો એ બીજા કોઈકના ઘરે જો એ નોકરી કરે છે કે કંઈ પણ કરે છે તો એ પછી બ્રાહ્મણ નથી. કેમ? કારણ કે બ્રાહ્મણના આ બધું જે ડિટેલના અંદર એ પાછળના અધ્યાયોના અંદર આપણને ડિટેલમાં ભણવામાં આવશે. બરાબર, કે બ્રાહ્મણના કર્મ શું છે, ક્ષત્રિયના શું છે, વૈશ્યના શું છે અને શૂદ્રના શું છે, એ લોકોના કર્મ શું છે. બરાબર, એ બધું આપણે આગળ ડિટેલ જે આપણું ત્રીજો ભાગ છે ભગવદ્ ગીતાનો, બરાબર, એના અંદર આપણે ડિટેલના અંદર એની ચર્ચા કરીશું. પરંતુ મોટું અહીંયા ગાડી આપણે જાણી લઈએ તો એ બ્રાહ્મણ એ જે સૌથી ઉપર છે. બરાબર, તો એ ક્યારેય કોઈના ત્યાં શું કહેવાય નોકરી કે એવું કશું જ નથી કરતો. બરાબર, એનું કામ છે માત્ર ને માત્ર શાસ્ત્રોનું પઠન કરવું, અધ્યયન કરવું અને બીજા બધા લોકોને ધર્મના માર્ગ ઉપર લઈ જવું. બરાબર, શાસ્ત્રોનું એ લોકોને બધાને જ્ઞાન આપવું. પછી ક્ષત્રિય જે છે એનું કામ શું છે? તો એની શું કરવાનું છે? ત્યાં આગળ ધર્મનો જે પ્રચાર કરે છે, ધર્મને જે સાચવી રાખે છે એનું શું કરવાનું છે? એને રક્ષણ કરવાનું છે. બરાબર, એના પછી વૈશ્ય જે છે એનું શું કામ છે? તો આ બધું ચલાવવા માટે પૈસાની જરૂર પડે, લક્ષ્મીની જરૂર પડે. તો એ લક્ષ્મી જે છે એ બધી કોણ પ્રોવાઈડ કરે છે? તો એ વૈશ્ય કરે છે. બરાબર, એટલા માટે બિઝનેસ ક્લાસ ને બધા જે હોય, બરાબર, એ લોકો શું કરે છે? પૈસાની વ્યવસ્થા કરે છે. અને એના પછી શૂદ્ર જે છે, બરાબર, શૂદ્ર શું કરે છે? તો આ બધું જેમ કે કામની તો જરૂર પડે ને બધી જગ્યાએ, બરાબર, તો એ શૂદ્ર શું કરે છે? એ રીતે પોતાનું કામ કરે છે. તો એનો મતલબ એવો થયો કે આપણા અંદર જે કાંઈ પણ ગુણ છે એ પ્રમાણે આપણે જે તે વર્ણમાં આવીએ છીએ. એવું નહીં કે બ્રાહ્મણના ઘરે જન્મે છે તો આ બ્રાહ્મણ છે, ક્ષત્રિયના ઘરે જન્મે છે તો એ ક્ષત્રિય છે. બરાબર, ક્ષત્રિય હોય અને મસ્ત કાળી ગાડી લઈને જતા હોય ને રોડ પર કોઈકની છેડતી થતા હોય, બરાબર, કોઈક નારી હોય ને એની છેડતી થતી હોય કે આ તો હવે રોજનું છે એમ કરીને ચાલ્યા જાય તો એ ક્ષત્રિય નથી. બરાબર, તો એવી જ રીતે અહીંયા ગાડી ભગવાને કીધું છે કે ગુણ કર્મ વિભાગશઃ, ગુણ અને કર્મ પ્રમાણે ભગવાને વિભાગ કર્યા છે. બરાબર, તો એવી જ રીતે ભગવાન શું છે? અહીંયા ગાડી એમને આ બધાની રચના તો કરી છે પરંતુ ભગવાન પોતે કેવા છે? અકર્તા છે. એમના સ્રષ્ટા છે
પરંતુ કેવા છે? અકર્તા છે. ભગવાનને આમાંથી કોઈ પણ વર્ણ લાગુ પડતો નથી. એટલે જાતિ વ્યવસ્થા ભગવાને કેમ બનાવી? બરાબર. તો ભગવાન શ્રી કૃષ્ણ વર્ણાશ્રમમાં આવતા નથી. તો ભગવાન કહે છે કે મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. જે મનુષ્ય મારા વિશેના આ સત્યને જાણે છે તે પણ કર્મોના ફળ દ્વારા બદ્ધ થતો નથી. બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત ભગવાન અહીંયા ગાડી કહે છે. શું કહે છે? ભગવાનને કોઈ પણ કર્મ લાગુ પડતું નથી. તો ભગવાનના આ જે ગુણ છે, ભગવાનનું જે આપણે જાણીએ છીએ, બરાબર ને, ભગવાન માટે આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ તો એના ફળ પણ આપણને લાગતા નથી. પરંતુ ઇમ્પોર્ટન્ટ શું છે? જ્યારે આપણે એના સેન્ટરમાં ભગવાનને રાખીએ ત્યારે, બરાબર. તો શું છે? જે આ સત્યને જાણે છે તે પણ કર્મના ફળ દ્વારા બદ્ધ થતો નથી. બરાબર. તો અહીંયા આગળ કહે છે કે કર્મની આંટીઘૂંટીને સમજવી એ ઘણી મુશ્કેલ છે. માટે મનુષ્ય કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે તે સારી રીતે જાણવું જોઈએ. ગઈકાલે આપણે આ જોયું, બરાબર. ચાલો તમે મને જવાબ આપો. કર્મ, વિકર્મ અને અકર્મ, એના વચ્ચે શું તફાવત છે? કર્મ એટલે શું, વિકર્મ એટલે શું, અકર્મ એટલે શું? ગઈકાલે આપણે આ જોયું. બોલો, ચાલો. કોણ કહેશે? અકર્મ એટલે આપણે ભગવાન માટે જે કામ કરીને ઈ. હરી બોલ. કિંજલ માતાજીએ કીધું અકર્મ એટલે ભગવાન માટે જે કરીએ છીએ એ કામ. પછી વિકર્મ હરે એટલે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુ. માતા. શાસ્ત્ર વિરુદ્ધ નું કર્મ કરે એ વિકર્મ. વિકર્મ શાસ્ત્ર વિરુદ્ધનું. સરસ. અને કર્મ એટલે સકામ કર્મ, જેમાં ફળની હા, આસ્થા હોય, એના અંદર પૂર્ણ ફળની હોય. આશા હોય. બરાબર. તો ગઈકાલે આપણે જોયું સકામ કર્મ એવા કર્મો કે જેના અંદર આપણે કરીએ તો છીએ પરંતુ એના પાછળ એ ફળની આપણને આશા હોય. બરાબર. ભગવાને કીધું છે કે તારે ફળની આશા રાખવાની નથી. આપણી તો માત્ર ને માત્ર એક જ જવાબદારી છે કે આપણે માત્ર કર્મ કરવાનું છે. બરાબર. એના સિવાય ફળ ઉપર આપણી કોઈ પણ શું કહેવાય, એના ઉપર આપણી કોઈ પણ જવાબદારી રહેતી નથી. બરાબર. એની આશા આપણે રાખવાની નથી. પરંતુ સકામ કર્મમાં શું થાય છે? આપણને ફળની આશા છે. પછી વિકર્મ શું છે? જે શાસ્ત્રની વિરુદ્ધનું છે. અને અકર્મ શું છે? ભગવાન માટે છે. તો અહીં અગાડી અર્જુનજીને ભગવાન શું કહે છે કે જા તું યુદ્ધ કર. મતલબ કે ભગવાને આગળ શું કહી દીધું? જે મને જાણે છે એ શું છે? એના મતલબ મને કોઈ કર્મનું ફળ લાગતું નથી. મતલબ કે ભગવાન માટે જે કંઈ પણ કર્મ કરી છે તો એના માટે આપણને કોઈ પણ કર્મનું ફળ આપણને લાગશે નહીં. તો ભગવાન અર્જુનજીને શું કહે છે કે જા તું યુદ્ધ કર. આદેશ કોણ આપે છે? ભગવાન આપે છે. તો મતલબ એનું એવું થયું કે ભગવાન માટે યુદ્ધ કરવાનું છે તો એનું એને કોઈ પણ કર્મ લાગશે નહીં. બરાબર. પરંતુ જો આપણે ફોર એક્ઝામ્પલ જોઈએ, બરાબર, તો સોલ્જર જે છે, બરાબર, સૈનિક છે, તો એ પણ આપણે શું કહેવાય, આપણે જે બોર્ડર છે એ બોર્ડર ઉપર એ લોકો પણ કામ કરે છે. તો એમના ત્યાં જયારે બોર્ડરના અંદર કોઈક બહારથી ઘૂસી જાય આતંકવાદીઓને બધા, તો એને એ વખતે જયારે મારે છે ત્યારે સરકાર શું કરે છે? એને પુરસ્કાર આપે છે કે નથી આપતા? આપે ને. બરાબર. તો એને સન્માનિત કરે છે. કેમ? કારણ કે એને જે પેલા બોર્ડરના અંદર ઘૂસી ગયા હતા બહારના આતંકવાદીઓ, એને માર્યું છે. બરાબર. તો હવે આ જે કામ જે છે એના માટે એને પુરસ્કાર મળે છે. હવે આ જ સૈનિક એના ઘરે આવે છે. બરાબર. તો ઘરની બાજુમાં કોઈકની સાથે ઝઘડો થઈ જાય અને એ ઝઘડો થાય છે તો એને ઘરના પાડોશીને મારી નાખે છે. તો હવે આ સૈનિકને પુરસ્કાર મળશે કે જેલમાં પૂરશે? બોલો, તમે મને કહો. બોલો, શું થશે? નહીં મળે, નહીં મળે. પુરસ્કાર નહીં મળે નહીં તો મળે. જેલમાં નાખી. જેલમાં પૂરી બરાબર. દેશે સરકાર. હા, બરાબર. તો અહીંયા ગાડી કામ તો એને સેમ જ કર્યું. બોર્ડર પર પણ એને કોઈકને મારવાનું કામ કર્યું હતું અને અહીંયા ગાડી પણ મારવાનું કામ કર્યું છે. પરંતુ બંનેમાં તફાવત છે. પેલું કામ એને કોના માટે કર્યું હતું? સરકાર માટે કર્યું હતું. બરાબર. એ સારા માટે કર્યું હતું. સરકારનો આદેશ હતો કે ના, તારે આ કરવાનું છે, એટલા માટે એ કર્યું હતું. માટે એને એના ફળ લાગતા નથી. એને પુરસ્કાર મળે છે. જ્યારે અહીંયા ગાડી જયારે ઘરની બાજુમાં આવે છે તો એ કેવું છે? એની ડ્યુટીના અંદર આવતું નથી. શાસ્ત્રોની વિરુદ્ધનું કામ છે એટલા માટે એને શું થાય છે? એનું ત્યાં આગળ એને સજા મળે છે. બરાબર. તો વિકર્મ અને અકર્મ. અકર્મ શું છે? જે ભગવાન માટે કરવામાં આવે છે એ બધા જ કર્મ કેવા છે? અકર્મ છે. એના અંદર આપણને નથી શું કહેવાય, સારા કે ખરાબ, એ કોઈ પણ ફળની આપણને અહીંયા આગળ આશા નથી. બરાબર. એ કંઈ પણ આપણને નથી મળતું. અને જયારે વિકર્મ જે છે એ શું છે? શાસ્ત્રોની સાવ તદ્દન વિરુદ્ધ છે. માંસાહાર કરવો, જુગાર, નશો, બરાબર, વ્યાભિચાર, આ બધું શું છે? વિકર્મ છે. શાસ્ત્રોના અંદર આ સેજ પણ આનું વર્ણન નથી. એ આપણે કરીશું તો નક્કી આપણને પાપ લાગશે. એના કર્મના ફળ આપણે ભોગવવા જ પડશે. બરાબર. તો હવે
શું કરવાનું છે કે આ દિવ્ય જ્ઞાન જે ભગવાને આપણને આપ્યું છે, બરાબર, હું કોણ છું, મારું કામ શું છે, અને ભગવાનને જાણવાનું, ભગવાનનું ઐશ્વર્ય છે, ભગવાનની લીલાઓને જાણવાનું છે, આપણો ભગવાન સાથેનો સંબંધ છે, કઈ રીતે આપણે ભગવાનના પ્રેમની આપણે પ્રાપ્તિ કરી શકીએ છીએ, બધી જ વસ્તુ તો ભગવાને આપણને કહી દીધી, પરંતુ આ બધી વસ્તુ મને ખબર ક્યાંથી પડશે, હું કઈ રીતે આ વસ્તુને જાણી શકીશ? તો અહીંયા આગળ ભગવાન કહે છે તદ્વિદ્ધિ પ્રણિપાતે ન પ્રણિપ્રશ્નેન સેવયા, બરાબર, શું કહે છે કે ત્યાં સદગુરુના શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર, તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને તેમની સેવા કર, તે પ્રબુદ્ધ મહાત્માઓ તને જ્ઞાન ઉપદેશ કરી શકશે, કારણ કે તેમણે સત્યનું દર્શન કર્યું છે, બરાબર. કોની પાસે જવાનું છે? આપણે ગુરુના શરણે જવાનું છે, બરાબર. તો સદગુરુના શરણે જવાનું છે અને શું કરવાનું છે? આપણે સેવા કરવાની છે, સેવા કરીને આપણે પ્રશ્નો પૂછવાના છે, અને એ પ્રમાણે આ સદગુરુએ શું કરેલું છે? આપણા મતલબ અત્યારે કે આપણે જે જાણીએ છીએ એ વાળા સદગુરુ નહીં, બરાબર. અહીંયા ગાડી આપણે સદગુરુ, ગુરુની ડેફિનેશન આ અધ્યાય ચાલુ થયો સ્ટાર્ટિંગમાં જ આપણે જોઈ લીધી, બરાબર ને. પરંપરામાં આવતા ગુરુ જે છે એમના શરણે જવાની વાત કરી છે, અને જેને સત્યનું દર્શન કર્યું છે. સત્ય શું છે? માત્ર એક માત્ર ભગવાન, બરાબર, વિષ્ણુ તત્વ ભગવાન છે, એ જ સત્ય છે, એનું એને દર્શન કરેલું છે, બરાબર. તો એ શું કરશે? આપણને એના અનુભવ પરથી એ સત્યનું દર્શન કર્યું છે, એટલા માટે આપણા જેટલા પણ પ્રશ્નો છે, આ દિવ્ય જ્ઞાન જે છે આપણને અહીંયા ગાડી એ આપશે, બરાબર. અને ત્યાંથી આપણે જ્યારે આ દિવ્ય જ્ઞાન આપણે મેળવીશું, બરાબર, ત્યારે શું થશે કે તે બધા પાપીઓમાં પણ સૌથી મોટો પાપી ગણવામાં આવે ને, તોય તું જ્યારે દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં સ્થિત થઈશ ત્યારે દુઃખોના સાગરને પાર કરી શકીશ, બરાબર. તો દિવ્ય જ્ઞાન છે ઇમ્પોર્ટન્ટ છે. કોની પાસેથી મેળવવાનું છે? પરંપરામાં આવતા ગુરુ પાસેથી જઈને, બરાબર. વિનમ્રતાપૂર્વક જવાનું છે, અહંકારને બાજુમાં મૂકીને જવાનું છે, શ્રદ્ધા રાખવાની છે, એના ઉપર ડાઉટ કરવાનો નથી, બરાબર. ડાઉટ કરીશું તો પછી પેલા ડોક્ટરની દવા જેવી રીતે કામ નથી લાગતી, એવી રીતે કોઈ પણ દુનિયાના ડોક્ટરની દવા આપણને કામ લાગશે નહીં, બરાબર. એટલે ડાઉટને બાજુ પર મૂકીને, અહંકારને બાજુ પર મૂકીને જ્યારે શ્રદ્ધાથી આપણે ગુરુના શરણે જઈશું, એમની સેવા કરીશું, વિનમ્રતાપૂર્વક આપણે એમને શું કરીશું? પ્રશ્ન પૂછીશું, ત્યારે જેમને સત્યનું દર્શન કર્યું છે આપણને આ દિવ્ય જ્ઞાન આપશે, અને આ દિવ્ય જ્ઞાનની નૌકામાં આપણે જ્યારે સવાર થઈશું ત્યારે ભલે ને આપણે આપણા પાસ્ટ લાઈફના અંદર ગમે તેટલા આપણે કર્મો કર્યા હોય, ખરાબ કર્મો કર્યા હોય, બરાબર, તો પણ શું થશે? આપણે આ દુઃખોના સાગરને આપણે પાર કરી શકીશું, બરાબર. તો એનું એક એક્ઝામ્પલ પણ અહીંયા ગાડી છે મૃગારીનું, બરાબર. એક શિકારી હતો, એનું નામ હતું મૃગારી, બરાબર ને. તો એ શું કરતો? તો બધા જ જેટલા પણ જંગલના અંદર જેટલા પશુઓ છે ને એને અધમુવા કરતો, તો એના અંદર એને બહુ મજા આવતી હતી. તો એક દિવસ ત્યાં આગળ નારદ મુનિ આવે છે અને એને જોઈને દુઃખી થાય છે અને કહે છે કે ભાઈ કેમ આવું કરો છો તમે? એમ તો કહે છે કે મને શું કહેવાય, આના અંદર મજા આવે છે આ લોકોને અધમુવા કરી નાખવાની. ત્યારે નારદ મુનિ કહે છે કે જે અત્યારે તું એને અધમુવા કરે છે ને, કે નેક્સ્ટ બર્થના અંદર તું એમની જગ્યાએ હોઈશ અને એ તને મારશે, બરાબર. ત્યારે જાય છે અને એને થોડું ઉપદેશ આપે છે, ત્યારે એ શું થઈ જાય છે? આપણને આ બીજા પિક્ચરના અંદર દેખાય છે તેમ તે શું કરે છે? ભગવાનને મતલબ આખા ભક્ત બની જાય છે, બરાબર. તો એવી જ રીતે જ્યાં ગુરુ જે છે, જેને સત્યનું દર્શન કર્યું છે, એ જ્યારે આપણને ઉપદેશ આપે છે, એમના શરણાગત થઈએ છીએ, અહંકારને બાજુ પર મૂકી અને એમને આપણને જે ઉપદેશો આપ્યા છે એ ઉપદેશોને આપણે અક્ષરશર ફોલો કરીશું, બરાબર. શ્રદ્ધા રાખીને એમને મને આવું કીધું છે ને તો મારે કરવાનું છે, એમાં ડાઉટ કરવાનો નથી. જ્યારે આપણે એવું કરીશું ત્યારે આપણી લાઈફ ચેન્જ થશે. તો આ ભગવદ્ ગીતા છે એ શું છે? આપણી ચેતનાને ફેરવી નાખશે, આપણી લાઈફ કેવી રીતે જીવવાની છે આપણને શીખવાડશે. ક્યારે? જ્યારે આપણે એના અંદર શ્રદ્ધા રાખીશું અને એના અંદર જે કંઈ પણ કીધેલું છે આપણે એને રોજ ફોલો કરીશું. ગઈકાલે આપણને ભગવાને કીધું શું? કે તમારે મને ભોગ ધરાવવાનો છે, તમારે શું કરવાનું છે? માળા કરવાની છે, બરાબર ને. તો એ આપણે જ્યારે કીધું, અહીંયા આગળ કીધું છે, તો એને આપણે ફોલો કરવાનું છે. એ કરીશું તો આપણા જીવનના અંદર ફેરફાર થશે, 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 100% થશે, જેવી રીતે આ મૃગારીનું થયું, બરાબર. એવી જ રીતે ભગવાન અહીંયા ગાડી કહે છે શું? કે આવું કોને નથી થતું? કોનું જીવન ફેરબદલ નથી થતું? કે જે અજ્ઞાની તથા શ્રદ્ધાવિહીન મનુષ્ય પ્રમાણભૂત શાસ્ત્રોમાં સંદેહ કરે છે, તેઓ ભગવત ભાવના પામતા નથી, તેમનું પતન થાય છે, અને સંસારગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકમાં સુખ કે નથી પરલોકમાં સુખ, બરાબર. તો આપણે શ્રદ્ધા નહીં રાખીએ તો એ જેની શ્રદ્ધા નથી એ તો કેવા છે? અજ્ઞાની છે, બરાબર. એમની બુદ્ધિ તો ભ્રષ્ટ થઈ ગઈ છે, એટલા માટે એ લોકોને ક્યાંય જગ્યાએ સુખની પ્રાપ્તિ થશે નહીં, પેલા ડોક્ટરની દવા જેવું, બરાબર. પછી માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે તેમને જ્ઞાન રૂપી શત્રુ વડે કાપીને હે ભારત
તો યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. બરાબર. તો આપણું પણ આપણા માઇન્ડના અંદર જેટલા પણ અજ્ઞાન જે છે એ અજ્ઞાનને કાઢી નાખવાનું છે કે ભગવાન કોણ છે, કૃષ્ણ જ કેમ ભગવાન છે. બરાબર. પછી ગુરુના શરણે જઈએ, આ જ ગીતા કેમ, આ જ બધું. બરાબર. તો એ જેટલા પણ ડાઉટ છે એને સાઈડ પર રાખી અને શું કરવાનું છે, આપણે આ દિવ્ય જ્ઞાન ભગવાને આપણને જે આપ્યું છે એ દિવ્ય જ્ઞાનને લઈ અને યોગારૂઢ થવાનું છે. અને એનાથી એ જે આપણો શત્રુ જે છે, બરાબર, કામરૂપી શત્રુ, ગઈકાલે કીધું કે આપણો મોટો શત્રુ કોણ છે, કામ છે. બરાબર ને, રજોગુણથી ઉત્પન્ન થતો કામ છે. તો એ કામને આપણે શું કરવાનું છે, અહીંયા ગાડી મારી નાખવાનું છે. એટલે કે છે કે યોગારૂઢ થા અને યુદ્ધ કર. બરાબર. તો અહીંયા ગાડી આપણો આ જે છે અધ્યાય પૂરો થાય છે. એના માટે તમારા માટે મારો એક પ્રશ્ન છે આવતીકાલ માટે, કે ઘણા બધા લોકો ભગવદ્ ગીતા વાંચે છે. બરાબર. અને ભગવદ્ ગીતા વાંચે છે તો પણ એ લોકોની લાઈફ હજી સુધી ચેન્જ કેમ નથી થઈ. બરાબર. તમારે મને જવાબ આવતીકાલે આપવાનો છે. ત્યાં સુધી વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ વચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. શ્રીમદ ભગવદ ગીતા की जय, सतगुरुदेव की जय. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम राम